जन्म मृत्यु जरा व्याधि पीड़िता कर्म बंधने
श्री स्वामीनारायणाय नमः। मंडपस्थावाय देवताभ्यो नमः। प्रार्थना पूर्वक नमस्कारान् समर्पयामि। अपराध शास्त्राणि के अन्ते हर्निस्मयादासोऽयं यदि मां मत्वा क्षमस्व परमेश्वर। क्षमापनं समर्पयामि। पाणिनि चमचे पर राखो अनेन यथा ज्ञानेन यथा शक्ति यथा मिलितोपचारद्रव्यकृतेन भगवतः श्री स्वामी नारायणाय। मंडपस्थावाय देवता प्रियता नमः। बोलो स्वामी नारायण भगवान की जय। गोपीनाथ जी महाराज की जय। ब्याज जोड़ राखो स्वामी। तमे चंदन चोखाड़ फूल एक हाथ में राखी कड़स ऊपर पधराओ। नमो नमस्ते स्फटिका प्रभाय सुश्वेतहारा नमस्ते स्वामी राखो पासपाणे नमस्तुभ्यं पद्मिनी भवन्तु ब्रवन्तु पुण्यं पुण्याहं दीर्घमायुः। हाँ मुख्य दिए स्वामी देखिए वचन अपेक्षमाणाय मया क्रियमाणस्य कर्मण हरि याग कर्मण पुण्याहं भवन्तो ब्रवन्तो कल्याणं भवन्तो ब्रवन्तो रुद्धिं ब्रवन्तो ब्रवन्तो स्वस्ति ब्रवन्तो ब्रवन्तो स्थिरस्ति ब्रवन्तो ब्रवन्तो। अस्तु पुण्याहं अस्तु पुण्याहं अस्तु पुण्याहं अस्तु कल्याणं अस्तु कल्याणं अस्तु कल्याणं रुद्यतां कर्मरुद्यतां कर्मरुद्यतां उपन्यतिथो मम गृहे संभावितानां पञ्चपातकानां परिहारपूर्वक विहित वैश्वदेव अकर्णजनित प्रत्यवाय परिहारपूर्वक वैश्वदेव कर्णजनित फल प्राप्त्यर्थं तण्डुल पात्रं सघृतं सदक्षिणकम् अमु गोत्राय विष्णुरूपाय तुभ्यम् अहम् संप्रददे तेन विश्वदेव कर्णजनित फल सिद्धिरस्तु। तीन वस्तु आपी ने भगवान ने एटले तीन वस्तु आपने आपसे भगवान। पहलू आयुष आपसे, बीजू निरोगी आयुष आपसे, अने त्रीजू नारायण सेठ लक्ष्मी आपसे। बराबर तो भगवान आपने एटलू बधुं आपसे। अस्वस्थामा बलिर्व्यास हनुमान च विभीक्षण परशुरामश्च सप्तेता चिरजीविना सप्तेतान् स्मरेन् नित्यं मार्कण्डेय तथाष्टमा जीवेत वर्ष सततम् सागरम् अपमृत्यु विवर्जिता। हवे आवो शुभ संकल्प थाय छे तीर्थमां तो आपणा पूर्वजोने याद करवाना छे एने सांकल्पिक नांदी श्राद्ध कहेवाय। एटले जो जे धाममां गया होय ने एने याद करवाना। पिताનो होय तो पिताना पिता हो तो पिताना पिता दादा ये न्याती तीन पेढ़ी याद कर पिता एना पिता एना पिता पची माता हो तो माताना सासू न्याती याद करना एना सासू हो दादी में हो तो न्याती आगळथी एम तीन पेढ़ी ने याद कर पची नाना एना पिता एना पिता नानी मां एना सासू एना सासू संतो ये तीन गुरु परंपरा ने याद करवा। आने आपणे सांकल्पिक श्राद्ध कहेवाय पूर्वजोने। पिता पितामहश्चैव तथैव प्रपितामह मातामह च पिता प्रमातामह कादायते भवन्तु मे पिता पयचन्तु च मङ्गलं मा। हलो मातृदेवता नमः। पितृदेवताभ्यो नमः। चरितं कथामृतं चन्द्रशेखरगुणानुकीर्तनम् तेन देवाय जन्तसाध्या रेखयश्च जे स्वाहापुरुखं व्यदधोगति धारकल्पयन्ना मुखं किमश्यासीत् किं बाहु किमोरुपादा उच्येते स्वाहा तं जगदम्बरैः भ्रूक्षन् पुरुखं जातमग्रत तेन देवाय जन्तसाध्या रेखयश्च जे स्वाहा मनोऽस्य मुखमासीद्बाहुराजन्यकृता उरुदशयद्वेष्यामद्यागुसुधरो अजायता स्वाहा
वाहा मनसो जात चक्षो सूर्यो जायत श्रोत्राद्वायश्च प्राणश्च मुखात् अग्निर्जायत स्वाहा सिदन्तरिक्षको शिष्णोर्द्यो समवर्तत पद्भ्यां भूमिर्दिशा श्रोत्रा तथा लोकान् कल्पयन्न स्वाहा जत्पुरुखेण हविका देवा जग्नम तन्वत वसन्तो स्यासे कार्यङ्कृग्मैद्मः शरद स्यासन्न परिदय स्त्रिय सप्त समिध कृताः देवा यज्ञन्तनवानाय वदनन् पुरुकं पशुम् स्वाहा यज्ञमयजन्त देवास्तानि धर्माणि प्रथमान्यासन्न देहनाकं महिमानः सजन्त यत्र पुरवे साध्याः सन्ति देवाः स्वाहा ओम औतारिणे श्री स्वामिनारायणाय नमः स्वाहा ओम औतारिणे श्री स्वामिनारायणाय नमः ओम औतारिणे श्री स्वामिनारायणाय नमः स्वाहा हेलो भक्तों आजना अपना पंच दिनात्मक सर्वमंगल होमात्मक यज्ञना आरंभे अहियाँ सद्गुरु संतो जारे अपनी वच्चे पधारे रहा छे त्यारे स्वामीनारायण मंदिर गढ़पुर धाम चेरमेन शास्त्री स्वामी श्री हरिजीवन दास जी स्वामी तेओ श्रीना चरणों में विनंती करिए कि स्वामी अपने आ यज्ञना आरंभ में रूढ़ आशीर्वाद पाठवे सौ संतो थे पूज्य शास्त्री स्वामी बोलो स्वामी नारायण भगवान की जय गोपीनाथ जी महाराज ने जय आ बदुर हमने दर्शन थे चिंता तब अहिती करो श्री गोपीनाथ जी महाराज ना पवित्र चौक में गोपीनाथ जी महाराज बिल्कुल सन्मुख जे जगह पूर्ण पुरुषोत्तम नारायणे अनेकानेक आवा यज्ञों करेला संतोनी आ धर्मशाला थी सद्गुरु मुक्तानंद स्वामी प्रेमानंद स्वामी गोपालानंद स्वामी ब्रह्मानंद स्वामी सद्गुरु संतो आ जगह बधा रहता था आज मारे ओ रड़े रे जे आपणे पदो गाईए छे प्रेमानंद स्वामी अहीं महाराज आव्या संप्रदायना बहु प्रचलित बधा प्रसंगो छे ए महाराजना पवित्र सानिध्यमां पंच दिनात्मक यज्ञ शास्त्रीजी महाराज धर्मजीवनदास जी स्वामी चौतरीसमी पुण्य स्मृति अपना गढ़पुरना पुराण स्वामी भक्ति प्रकाशदास जी स्वामी हमने सुस्वास्थ्य माटे सुंदर एसजीवीपी द्वारा यज्ञन आयोजन थे त्यारे माधवप्रिय स्वामी बाल स्वामी संतो ने खूब खूब हरिस्वरूप स्वामी तमे तो महाभाग्यशाली छो तमने तो अक्षय पुण्य मिल्यू छे आ स्थान में आवे ने ए महाभाग्यशाली जीवो ये ज आवे जिने श्रीजी बोलाते वही गढ़पुर आते तमने कोने बोलाव्या गोपीनाथ जी महाराज बोलाव्या गुरुदेव होय के संतो होय के तमे हो ये हो जेने महाराज बोलावे ये ज अहीं आवे छे बीजा छे अहीं आवातुं पण नथी એવું આ અક્ષરધામ ભજ્યના તેરમા પ્રમાણે કહીએ આ ગઢડું શહેર આ ઓરડા અસહી આ લીમતરું આ કશોય દેખાતું નથી આ તો અક્ષરધામનું મધ્ય દેખાય છે અક્ષરધામના મધ્યમાં આવો જ્યારે યજ્ઞનો જે શુભારંભ થયો પવિત્ર ગુરુદેવો દ્વારા સંતો દ્વારા અને એમાં જે જે હરિભક્તો યજ્ઞમાં બેસવાના છે લાભ લેવાના છે મહાભાગ્યશાળી છે બધાના ઉપર ગોપીનાથજી મહારાજની કૃપા વરસે અને ગોપીનાથજી મહારાજને પ્રાર્થના કરીએ પૂજ્ય પુરાણી સ્વામીનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે સત્સંગમાં ખૂબ સેવા કરી છે ગોપીનાથજી મહારાજની પણ ઘણી સેવા કરી છે અને હજી એમનું શરીર ચાલે ત્યાં સુધી એ ગોપીનાથજી મહારાજ માટે સંપૂર્ણ સમર્પિત છે એવા મહા તપસ્વી
પૂજ્ય પુરાણી સ્વામી ફરી ફરી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું, એમનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે, ભગવાન આપણા સૌના ઉપર રાજી રહે. આ યજ્ઞની એક એક આહુતિ મહારાજની સામે, યજ્ઞના માધ્યમથી આપણે તો દેવની પ્રતિષ્ઠા કરવી પડે ને બોલાવવા પડે ને કેટલો વિધિ કરો, જ્યારે દેવ આવે તો વગર વિધિ સામે બેઠા છે. સામે હે જેટલા જેટલા હરિભક્તો બેઠા એ બહુ ભાગશાળી છો. ફરી મહારાજના ચરણમાં પ્રાર્થના કરું કે આ સંતો ખૂબ દાખલો કર્યો. ધર્મનંદન સ્વામી, ધર્મવર્તન સ્વામી, વેદાંત સ્વામી, આ ભૂદેવ કિશોર મહારાજ અને આ ફોટાફડે સ્વામી, ઈશ્વર સ્વરૂપ સ્વામી, આ સંતો યાદ રહેશે. 5 દિવસ ભેગા રહેશું અને સરસ ભગવાનનો યજ્ઞ કરશું. યજ્ઞ તો અમારા અહીંયા 2-4 મહિનાથી ચાલે છે અક્ષર ઓઢીએ, અને અમે આવ્યા ત્યારથી મહાપૂજા પણ શરૂ કરી છે. રોજ અક્ષર ઓરડીમાં મહાપૂજા ચાલે, 2 કલાક મહાપૂજા, અને યજ્ઞ તો સવારથી સાંજ સુધી જે જે સંતોને અનુકૂળતા હોય બેસે છે. પછી ભૂદેવો બીજ મંત્રનો પાઠ કરે છે. ફરી ફરી ભગવાનના ચરણમાં પ્રાર્થના. યજ્ઞમાં બેઠેલા સૌ ગ્રહસ્થ યજમાનો, સંતો, ભક્તો સૌનું મંગળ કરે એ અભ્યર્થના. જય સ્વામિનારાયણ. ત્યારે પુરાણી સ્વામીની સાથે વર્ષોથી જેઓ રહ્યા છે, પુરાણી સ્વામીના જીવનને જાણ્યું છે, માણ્યું છે અને સાથે જ મોટા થયા હશે એવું હું કલ્પના કરી રહ્યો છું. પૂજ્ય ધર્મવિહારી સ્વામીના ચરણોમાં અંતમાં વિનંતી કરું કે 2 મિનિટ માટે આ યજ્ઞના આરંભમાં રૂડા આશીર્વાદ પાઠવે. પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી ધર્મવિહારી સ્વામી. શરણાગત પાપ પર્વતમ ગણયિત્વા ન તદીય સદ્ગુણમ અણુમભ્ય તુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. ઇષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજ આપણે અક્ષરધામમાં બેસીને સરસ મજાનો યજ્ઞની દીક્ષા લઈને યજ્ઞનું કાર્ય કરી રહ્યા છીએ, ત્યારે આજના પ્રસંગે આ સંસ્થાના વડા કહીએ, મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન શાસ્ત્રી હરજીવનદાસજી સ્વામી, વિશ્વજીવન સ્વામી, હરિપ્રસાદ સ્વામી, ધર્મવર્તન સ્વામી, સૌ સંતો યજમાનો અને ખાસ કરીને ખૂબ પવિત્ર એવા ભૂદેવ અને સર્વને આજના પ્રસંગે ખૂબ ભાગ્યશાળી છે. સ્વામી જેમ અગાઉ કહ્યું ને કે બહુ મોટી ભગવાનની કૃપા હોય તો જ આ સ્થાનમાં અને આવા પવિત્રમાં પવિત્ર યજ્ઞ કાર્યમાં આપણને સૌભાગ્ય થવાનું સૌભાગ્ય મળે, એટલા માટે અતિ સૌભાગ્યશાળી એવા આપણે સૌ ભક્તો. વિશેષમાં પુરાણી સ્વામી તો અમારા જેમ આપણે શરીરમાં પ્રાણ હોય ને એમ અમારા સંત સમાજમાં જેનું બહુ મોટું સ્થાન, ખૂબ તપસ્વી ભક્તિનિષ્ઠ એ અમારે નિર્ગુણ સ્વામી હતા. એટલા બધા માં જેવું વાત્સલ્યભાવવાળા, એટલા બધા માયાળુ નિર્ગુણ સ્વામીને આપણે જોઈએ ને તો માં ભૂલી જાઓ એવા માયાળુ જીવનના હતા. અને પુરાણી સ્વામીના ખૂબ વાત્સલ્ય ભાવથી પૂજ્ય પુરાણી સ્વામીએ પણ અહીંયા રહીને સત્સંગી દેવ સ્વામી હતા ને ત્યારે લક્ષ્મીવાડીમાં બગીચામાં ખૂબ સેવા કરેલી, અને પુરાણી સ્વામીની મમતા માયાળુતા અમને નાના નાના સંતોને બહુ યાદ આવે કે પુરાણી સ્વામી અમે મા બાપ બધું છોડી દીધું પણ અમને અહીંયા એણે જીવન પૂરું પાડ્યું છે. અને એમના નિમિત્તે જે સંકલ્પ કર્યો પૂજ્ય માધુપ્રિય સ્વામી, બાલુ સ્વામી અને આખો SGBP પરિવાર અહીંયા ગઢપુરમાં કંઈક અમે આ દેવ પક્ષના બોર્ડ આવ્યા પછી બધાએ ભારતભરનાને પણ બધાએ ભક્તોના હૃદયમાં દરેક વડીલ સંતોના હૃદયને એમ થયું કહો કેટલાય સમયે ગોપીનાથજી મહારાજ પાસે આવો અમને મંગળ અવસર કરવાનો લાહો મળ્યો. ઘણાના સંકલ્પ પારણો કરવી, અમારે કંઈ યજ્ઞ આગાધિકો કરવા, કંઈક સરસ મજાના અહીંયા દેવના સાનિધ્યમાં કાર્યો કરવા, અને દરેકના પૂજ્ય જ્ઞાન સ્વામી હોય
જયપ્રિયવાળા સ્વામી હોય, નિત્ય સ્વરૂપ સ્વામી, બધાએ આપણી એચજીવીપી સંસ્થા હોય, રાજકોટ ગુરુકુળ દેવકૃષ્ણ સ્વામી હોય, બધાએ સંતોના સંકલ્પો ગોપીનાથજી મહારાજે 80 વર્ષમાં લગભગ પૂરા થયા હોય એવો મને દેખાય છે. એટલે એનો અતિ આનંદ તમને તો હોય પણ અમને અતિ પણ આનંદ થાય. પૂજ્ય પુરાણી સ્વામીને મળવા માટે અમે અહીંથી 30 સંતો ગયા હતા. કેટલા હૃદયમાં ભાવથી અને અતિ આનંદ, જેમ ભગવાન કૃષ્ણ આવે ને ઉભા થઈ જાય ભીષ્મ, એમ પુરાણી સ્વામી એમ કે યજ્ઞના આરંભમાં સદગુરુ સંતોના આપણને કેવા રૂડા આશીર્વાદ મળી રહ્યા છે. પરમ પૂજ્ય ગુરુવર્ય શાસ્ત્રી સ્વામી શ્રી માધવપ્રિય દાસજી સ્વામી, પૂજ્ય પુરાણી સ્વામી, પૂજ્ય બાલ સ્વામી, પૂજ્ય હરિસ્વરૂપ સ્વામી, સર્વે સદગુરુ સંતોના રાજીપાથી જ્યારે આપણે આ યજ્ઞ કરી રહ્યા છીએ ત્યારે ગોપીનાથજી મહારાજ અને આ સંતોના ચરણોમાં પ્રાર્થના, સંતો બસ એવા રૂડા આશીર્વાદ આપજો કે અમારો આ યજ્ઞ પંચ દિનાત્મક નિર્વિઘ્ન પૂર્ણ રહે, અમારા અંતર ચોખ્ખા થાય, ઇન્દ્રિય અંતઃકરણ જીતી અને ભગવાનની સારી ભેરે ભક્તિ કરી શકીએ. તપ ભજન ભક્તિ આ 5 દિવસ પૂજ્ય ધર્મોત્સવ સ્વામીના અંતરમાં ઘણા સમયથી સંકલ્પ હતો અને છેલ્લા 7 વર્ષથી રોજ સર્વમંગલ નામાવલીથી તુલસીદળથી ભગવાનનું ઘનશ્યામ મહારાજનું પૂજન કરી રહ્યા છે ત્યારે એમના અંતરમાં સંકલ્પ થયો કે અમારે ગોપીનાથજી મહારાજના સાનિધ્યમાં રહી અને આવી રીતે 5 દિવસ સુધી સર્વમંગલ હોમાત્મક યજ્ઞ કરવો છે. 2-3 સંકલ્પો છે અને અહીંયા ચેરમેન સ્વામી આગળ રજૂ કર્યા. કોઠારી સ્વામીને ચેરમેન સંતો અને સર્વે સંતોની સહમતથી આપણને અનુમતિ આપી અને ત્યારે આપણે વાલા ભક્તો નાના સંતો આપણે આ સરસ યજ્ઞ કરવાનો અવસર મળ્યો છે ત્યારે ફરીથી એના સંતોને જોરદાર તાલીઓના નાદથી વધાવીએ. એવો સારો સાથ સહકાર છે, સંતોએ આપણને કીધું છે બસ આ મંદિર તમારું છે, પુરાણી સ્વામીના સારા સ્વાસ્થ્ય માટે અને પૂજ્ય માધવરી સ્વામી હોય, પૂજ્ય બાલ સ્વામી હોય, એના સંતો છો તમે, તો આ તમારું ઘર છે એમ માનીને આપના જાણીને આ યજ્ઞ કરવાની અનુમતિ આપી અને આટલો સરસ આવો અલભ્ય લાભ આ સંતોએ આપણને અપાયો છે ત્યારે આપણે આ યજ્ઞનો આરંભ હવે ટૂંકો બ્રેક લઈને પછી પાછા આરંભ કરીશું. આજની આપની આ સભાને આશીર્વાદ સભાને પૂર્ણ કરીએ. બોલો ગોપીનાથજી મહારાજ ની જય. સ્વરાજ નમઃ. સ્વાહા. વૃંદાવનેન્દવે નમઃ. સ્વાહા. દાય નમઃ. સ્વાહા. ગંધિતાવહાય નમઃ. સ્વાહા. રુણ્યર્ત્રિહર્ત્રે નમઃ. સ્વાહા. વિદ્વેષાય નમઃ. સ્વાહા. સંકષ્ટનાશનાય નમઃ. સ્વાહા. ધર્માત્મજાય નમઃ. સ્વાહા. ભૂમ્ને નમઃ. સ્વાહા. ધર્મતપફલાય નમઃ. સ્વાહા. આવરણીગોત્રતિલકાય નમઃ. સ્વાહા. વાજ્યનમિબીજનુષે નમઃ. સ્વાહા. મંગલદિવ્યાંગાય નમઃ. સ્વાહા. પ્રાકૃતયે નમઃ. સ્વાહા. લૌકિકાય નમઃ. સ્વાહા. ઉત્કલાનંદજનકાય નમઃ. સ્વાહા. નેત્રકુલભૂષણાય નમઃ. સ્વાહા. પ્રદાભાવ્રજાય નમઃ. સ્વાહા. હૂમદભિરક્ષિતાય નમઃ. સ્વાહા. શ્રીકૃષ્ણાય નમઃ. સ્વાહા. હરયે નમઃ. સ્વાહા. કૃષ્ણાય નમઃ. સ્વાહા. નીલકંઠાય નમઃ. સ્વાહા. પ્રશાત્મજાય નમઃ. સ્વાહા. શ્રીવૃંદલાલિતાય નમઃ. સ્વાહા. ચંદનાય નમઃ. સ્વાહા. પ્રિયદર્શનાય નમઃ. સ્વાહા. હરિપ્રસાદહર્ષાબ્ધયે નમઃ. સ્વાહા. ધર્મપત્નીસ્તનંધયાય નમઃ. સ્વાહા. ક્રીડદ્બાલપ્રજાનંદાય નમઃ. સ્વાહા. ఆదిదత్తమదాపరుడే నమః. స్వాహా. సారామగ్రజాయ నమః. స్వాహా. శావాసాయ నమః. స్వాహా. అన్యమనోహరాయ నమః. స్వాహా. యూనియద స్నానాయ నమః. స్వాహా. సీతారామ్యక్షణోత్సవాయ నమః. స్వాహా. లక్ష్మీకృతాయుధ్యాయ నమః. స్వాహా. రాత్రజపమాలికాయ నమః. స్వాహా. దర్శనీయోర్ధ్వతిలకాయ నమః. స్వాహా. పురాణశ్రవణాదరాయ నమః. స్వాహా. పర్ణిప్రదధరాయ నమః. స్వాహా. తాయ నమః. స్వాహా. గురుభక్తాయ నమః. స్వాహా. సారథ్యే నమః. స్వాహా. అఖిల సత్శాస్త్రాయ నమః. స్వాహా. సాంగాయ నమః. స్వాహా. హృదయే నమః. స్వాహా. ఉపదిష్టాంగాత్మభక్తయే నమః. స్వాహా. జ్ఞానధారకాయ నమః. స్వాహా. ప్రతాత్మవిజ్ఞానాయ నమః. విజ్ఞానాయ నమః. స్వాహా. దివ్యగతిప్రదాయ నమః. స్వాహా. నిరాశాయ నమః. స్వాహా. వైరాగ్యాయ నమః. స్వాహా. సత్యక్తగృహబాంధవాయ నమః. స్వాహా. నివేశాయ నమః. స్వాహా. సత్వాయ నమః. స్వాహా. జనాజ్ఞాతనిర్గమాయ నమః. స్వాహా. సలంబిత శాస్త్ర సారోద్ధారాల్ప పుస్తకాయ నమః. స్వాహా. దేశస్మరణాయ నమః. స్వాహా. సరభ్యే నమః. స్వాహా. దేవ్యమోహనాయ నమః. స్వాహా. వనవాసరుచయే నమః. స్వాహా. శ్రాద్ధాయ నమః. స్వాహా. ప్రేంద్రాయ నమః. స్వాహా. ్రణ్యే నమః. స్వాహా. రాత్రిసానుకరణాయ నమః. స్వాహా. నిర్భయాయ నమః. స్వాహా. హితభైరవాయ నమః. స్వాహా. నిశ్శంక సంస్థాయ నమః. స్వాహా. అనువద్దంత స్వాదుఫలాశనాయ నమః. స్వాహా. గృహాశ్రమవాసాయ నమః. స్వాహా. అర్కప్రీణనాయ నమః. స్వాహా. అర్కసమీక్షణాయ నమః. స్వాహా.
ऊर्ध्वदोषिणे नमः स्वाहा एकपादस्थाय नमः स्वाहा स्मापिततपोधनाय नमः स्वाहा विद्युपातसुतद्वयाय नमः पुत्रवन्यस्त गुरुताय नमः ओम पुत्रसात्कृत संश्रिताय नमः सदो विभक्त देशादये नमः ओम समाय नमः ओम आचार्य शिक्षकाय नमः भक्ति जन्माह भक्तो गदर्पणाय नमः ओम चित्तिर्दादिपाय नमः ओम द्रुपामाध्यार्थिताय नमः ओम पौरप्रीताय नमः वटपूरकमाय नमः मंत्रिप्रत्युद्गताय नमः नानावाद्यकवादसंभृताय नमः ओम सालंकार गजारूढाय नमः चारुचामर विजिताय नमः दृक्पावित जनप्रदाय नमः ओम सिंहजृंदोपपूजिताय नमः ओम स्वप्रताप पराभूत विद्वद्वैरे कुलानदये नमः ओम सिंहजित संचय क्षेत्रे नमः ओम भक्ति रीति प्रदर्शकाय नमः ओम रघुवीरार्पित स्वीय भूषावित नवांशुकाय नमः ओम सर्वजीवहिताय नमः ओम सर्वसच्छास्त्र रसदोहनाय नमः ओम अनाकुल मनसे नमः शिक्षापत्रे लेखन कृते नमः ओम स्वभुवे नमः ओम सामान्य धर्म वचनाय नमः ओम विशेष वृष वर्णनाय नमः ओम निगमादिष्ट सच्छास्त्रादि रुचये नमः ओम शास्त्रचारविदे नमः विशिष्टाद्वैत मत श्रुते नमः साकार ब्रह्म वर्णनाय नमः ओम रामानुज कृत ग्रंथ श्रुति पाठ प्रवर्तकाय नमः ओम गृहीत विठ्ठले शोक्त प्रदोत्सविदये नमः ओम सुदये नमः ओम यथाधिकार सद्धर्म वक्त्रे नमः वैदिक सम्मताय नमः ओम शिक्षापत्रे स्थापित स्व महात्म्याय नमः ओम पाठशुद्धिदाय नमः ओम सत्तर्मादि प्रवृत्ति छवे नमः ओम शिक्षापत्रे प्रवर्तकाय नमः ओम प्रमोदिता श्रीजनाय नमः ओम नरनारायण क्षणाय नमः ओम महादौलोत्सवाय नमः ओम अयोध्या प्रसादार्पित सद्वसवे नमः ओम तोरेय स्थापित श्री राधा मदन मोहनाय नमः ओम पुत्रोपदिष्ट श्रीकृष्ण मंत्र दीक्षा विधिक्रमाय नमः ओम प्रोक्त दीक्षित सत्तर्माय नमः ओम कृष्ण पूजा विद्यापकाय नमः ओम प्रोक्त अपराध निर्हाराय नमः ओम क्षमासाराय नमः ओम सदर्जनाय नमः ओम सदाचार्य प्रज्ञ शिष्यत्व स्थापकाय नमः ओम शिष्य शासनाय नमः ओम पुत्र दत्त महादीक्षाय नमः ओम पुत्र दीक्षित नमः ओम महाकालाय नमः ओम मायेशाय नमः ओम अव्याकृतात्मकाय नमः ओम हिरण्यगर्भाय नमः ओम तत्वात्मने नमः तत्वलक्षण लक्षकाय नमः ओम वैराजाय नमः ओम अखिल विश्वात्मने नमः बुद्धि प्रेरकाय नमः ओम विचित्रे नमः जीवेश्वर ब्रह्म माया रूप यथार्थ बोधकाय नमः ओम निर्गुणाय नमः गुण वृत्तिज्ञाय नमः ओम बद्ध जीव विमोचनाय नमः ओम भक्त्याराध्याय नमः ओम महादेवाय नमः ओम ज्ञेयाय नमः ओम ध्येयाय नमः ओम प्रकाशकाय नमः ओम शेषी कृताक्षर पर श्रीकृष्णाय नमः ओम कालकालनाय नमः ओम कृष्ण सेवाहीन मुक्ति चतुष्केच्छापहारकाय नमः ओम आदिष्ट सांख्य सिद्धांताय नमः ओम निज ज्ञान फल प्रदाय नमः ओम ऋष्यात्मकाय नमः ओम चतुर्वर्णाश्रम धर्म निरूपकाय नमः ओम षट्कर्म विधि निर्णेत्रे नमः ओम गायत्री मंत्र देवताय नमः ओम स्मार्त वक्त्रे नमः ओम श्रोत्र वक्त्रे नमः विप्र धर्म विशेष
विशेष विदे नमः ओम जीविका वृत्ति निर्णेत्रे नमः ओम हेयोपादेय बोधकाय नमः ओम आशोच निर्णाय नमः ओम श्राद्ध विधि भक्त्रे नमः ओम विधि प्रियाय नमः ओम कलि हेयार्थ निर्णेत्रे नमः श्री स्वामी नारायणाय नमः ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमः ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमः स्वाहा परब्रह्मणे नमः ओम श्री कृष्णाय नमः ओम पुरुषोत्तमाय नमः ओम ब्रह्मधामने नमः ओम वासुदेवाय नमः ओम त्यागिमान्याय नमः ओम महायोगिने नमः ओम सदाश्चर्य क्रियाय नमः ओम स्थिराय नमः ओम ध्यात्रे नमः ध्यातृमनोदर्शिने नमः ओम मनस्विने नमः ओम मानदाय नमः ओम मृदवे नमः ओम प्रश्नोत्तरपटवे नमः ओम वेदतत्त्वज्ञाय नमः ओम बुद्धिमते नमः ओम बुधाय नमः ओम बुद्धवेक्षोत्सुकाय नमः ओम अनंताय नमः ओम पत्रलेखनपटवे नमः ओम प्रभवे नमः ओम प्रत्युत्तर ज्ञानी विजयेश्वर्य साद्वितमानिताय नमः ओम रामानंद स्वामी विक्षानंदाय नमः ओम साधु प्रियाय नमः ओम प्रियाय नमः ओम बोधन्याप्त महादीक्षाय नमः ओम गुरु सेवा पराय नमः ओम यमिने नमः ओम भक्ताय नमः ओम नारायण मुनये नमः ओम सहजानंदाय नमः आत्मदृशे नमः ओम गुरुमान्याय नमः ओम गुरुप्रेष्ठाय नमः ओम गुरुबांतिक कृतांजल्याय नमः ओम गुरुभाग्यकृत तत्पार्श्वोपवेश गमन क्रियाय नमः ओम नारायणान्यमतये नमः ओम एकांतिक मुनि प्रियाय नमः ओम वरणिंद्राय नमः ओम नैष्टिक प्रेष्ठाय नमः ओम एकांतिक सदर्चकाय नमः ओम यशस्विने नमः ओम सुरम्य विषयारुचये नमः ओम गुरुयाचित भक्तांग दुःख स्वप्राप्ति सद्गुराय नमः अतिमानुषकर्मणे नमः ओम सुखसेव्याय नमः ओम अखिलेष्टदाय नमः ओम प्रपन्न भेदाय नमः ओम श्रीमते नमः उत्तमोत्तमाय नमः ओम आत्मवते नमः ओम तापत्रिते हृद्वारदाय नमः ओम सदसद्व्यक्तिवित्तमाय नमः ओम सत्पतये नमः ओम सर्वहितकृते नमः ओम ज्ञानदाय नमः ओम भवमोचकाय नमः ओम भूरिप्रतापाय नमः ओम निर्मोहाय नमः ओम महाराजाय नमः ओम नृपार्चिताय नमः ओम अदृश्याय नमः ओम अविकृताय नमः ओम अज्ञाय नमः ओम शरण्याय नमः ओम भक्तवत्सलाय नमः ओम अतर्क्याय नमः ओम अनुपमाय नमः ओम अपाराय नमः ओम अप्रमदाय नमः ओम अव्ययाय नमः ओम उज्ज्वलाय नमः ओम धर्मसंशिने नमः ओम धर्महेतवे नमः ओम वेदगूढार्थबोधकाय नमः ओम कालमायाभेत्रात्रे नमः ओम भक्तवर्मणे नमः ओम सुमंगलाय नमः ओम उपासनारीति वक्त्रे नमः ओम ब्रह्मधाम प्रदर्शकाय नमः ओम ब्रह्मभूत ब्रह्मोस्थापकाय नमः ओम अक्षराय नमः ओम गंधर्व दर्प दलनाय नमः ओम नैष्टिक व्रत पोषकाय नमः ओम अदीन दिव्य चरिताय नमः ओम मनोनिग्रह युक्तिदाय नमः ओम वरणीयाय नमः ओम अन्य दुःखज्ञाय नमः ओम संसारानन नाविकाय नमः ओम स्वामी नारायणाय नमः ओम वाक्य सुधार्पिल सत्सभाय नमः ओम विद्वास्पर्श दोषादि प्रख्यात्रे नमः उपशमस्थितये नमः ओम प्रतिवंशवादादि मततूलदवानलाय नमः ओम सभक्ति धर्म धर्माढ्य भक्ति योग प्रवर्तकाय नमः ओम प्रोक्ता सद्देश कालादि दोषाय नमः ओम निष्कपट प्रियाय नमः ओम सद्देश कालादि गुण ज्ञापकाय नमः ओम सत्प्रशंसकाय नमः ओम सधर्माशिथिला प्रीतये नमः ओम भक्तकल्पमहीरुहाय नमः ओम धर्महीन ज्ञान भक्ति दोष भूयस्तु बोधकाय नमः ओम स्वधर्महीन पुरुष त्यागिने नमः ओम सत्य प्रतिश्रुताय नमः ओम बहुवर्ण सत्राय नमः विष्णवादि पंचायत नमनाय नमः विप्रापराधन सहनाय नमः ओम सत्य संकल्पाय नमः ओम आशुदाय नमः ओम सान्वया धर्म मूलज्ञाय नमः Thank you.
Thank you.
Thank you.
तालयाप्रियाय नमः धर्म जन्म आर्जित सिद्धिजाय नमः सर्वायसनाय नमः कविद्युत्पाद शोधवाय नमः पुत्र विनष्ट गुरुताय नमः पुत्र सतकर्त संतरिताय नमः देशाय नमः समाय नमः आचार्य शिक्षकाय नमः भक्तोभटार्पणाय नमः चित्राधिराम्बाय नमः कुमार्त्यार्पिताय नमः गौरप्रीताय नमः वट्टपुरागमाय नमः प्रवर्तिपदाय नमः नवादवादकसंवृताय नमः सालङ्कारगजारूढाय नमः चारुचामरविजिताय नमः दर्पपावितजनवार्ताय नमः सिंहजीर्णोपूजिताय नमः सर्वदापरावृतविद्वत्कुरिकृतानतये नमः सिंहजितसंशयक्षेत्रे नमः भक्तिरिति प्रदर्शकाय नमः रघुवीरार्पितस्वयभूषान्वितनान् सुखाय नमः सर्वजीवहितावाय नमः सर्वसत्रसदोहनाय नमः कुलमनसे नमः शिक्षापत्रे लेखनकृते नमः स्वभुवे नमः सामान्यधर्मवचनाय नमः विशेषवर्णनाय नमः शास्त्रिरुते नमः शास्त्रसारविदे नमः विशिष्टादितमतदुते नमः साकार ब्रह्मवर्णनाय नमः ॐ रामानुजकृतग्रन्थस्तुतिपाठ प्रवर्तकाय नमः गृहीत विठले शोकव्रतोत्सविधे नमः सुदये नमः अनाधिकार सद्धर्मभक्त्रे नमः वैदिकसम्मताय नमः शिक्षापत्रे स्थापित स्वमात्म्याय नमः पाठसिद्धिदाय नमः परमातिपौरुत्युत्सवे नमः शिक्षापत्रे प्रवर्तकाय नमः परमादितचित्रजनाय नमः नारायणक्षणाय नमः दुरुत्सवाय नमः अयोध्याप्रसाद षड्पितवत्सवे नमः स्थापित श्रीमदराज मदन मोहनाय नमः उत्तरपोदिष्ट श्रीकृष्णमन्त्र दीक्षा विधिक्रमाय नमः दीक्षित सद्धर्माय नमः कृष्ण पूजा विधापकाय नमः अपराधनिहराय नमः समाचाराय नमः सदर्शनाय नमः श्री आचार्य पत्नी शिष्यत्व स्थापकाय नमः शिष्य शासनाय नमः दत्तमह दीक्षाय नमः पुत्र दीक्षित पुरुषाय नमः शिक्षा दीक्षित दिवसाय नमः राधाकृष्णेष्ट देवताय नमः ओम सत्संगिधेयन सन्नमूर्तये नमः कार्तिक परायणाय नमः पुत्र पोक्ताप्तिकस्य व्रतोत्सविधि क्रमाय नमः गोपाल प्रश्न समुष्टाय नमः त्यागी धर्मोपदेशकाय नमः मनोलोल धात्रे नमः कामखन निप्तिदाय नमः सदबोधाय नमः निष्णेत विधापकाय नमः मानसर्पविशतात्रे नमः कृष्णे कांतिक संशयाय नमः सधर्म ज्ञान वैराग्य भक्ति बोधन पाठवाय नमः ज्ञान स्वरूप निर्णत्रे नमः नियंत्रे नमः पुरुषात्मकाय नमः कृतिशाय नमः कालाय नमः मायेशाय नमः व्यवकृतात्मकाय नमः हिरण्यगर्भाय नमः तत्त्वात्मने नमः लक्षणलक्षणकाय नमः वैराजाय नमः अखिल विश्वात्मने नमः बुद्धिवेलकाय नमः कीर्तित्रे नमः जीवेश्वर ब्रह्म माया रूप यथार्थ बोधकाय नमः निर्गुणाय नमः सिंहाय नमः जीवमोचनाय नमः ताराध्याय नमः महादेवाय नमः ज्ञेयाय नमः ध्येयाय नमः कर्णकाय नमः शेषकृताक्षरपरसि कृष्णाय नमः कालकालनाय नमः कृष्णसेवायिन मुक्ति चतुष्यकाय नमः आदिष्ट सांख्य सिद्धान्ताय नमः ज्ञान फलप्रदाय नमः आत्मकाय नमः दुर्वणासं धर्मनिरूपकाय नमः चटकर्म विधि निर्णत्रे नमः गायत्री मंत्र देवताय नमः मातृभक्त्रे नमः श्रोत्रभक्त्रे नमः विप्रधर्म विशेष विधे नमः श्रीकावृत्ति निर्णत्रे नमः देवपाले बोधकाय नमः आशोच निर्णयाय नमः श्राद्ध विधि वक्त्रे नमः विधि प्रियाय नमः कलिये अर्थ निर्णत्रे नमः राजधर्म निरूपकाय नमः पतिव्रता धर्म वक्त्रे नमः धर्म रक्षकाय नमः व्रत समाराध्याय नमः पूजा कृष्ण उपदेशकाय नमः स्पर्श निर्णय कृते नमः वानप्रस्थ धर्म प्रदर्शकाय नमः सन्यास धर्म गदित्रे नमः सांग निष्कुति बोधकाय नमः जीर्ण दुर्गस्थापि श्री द्वारकेशादये नमः ओम आत्मदाय
निरोधान लीला सम्मोहित सुराय नमः आचार्य पाद स्कुतेश्वर्याय नमः दत्त प्रत्यक्ष दर्शनाय नमः अपमृत्युहराय नमः मुक्तिप्रदाय नमः मुक्तिदाय नमः आश्रयाय नमः ऐश्वर्यदाय नमः रोगहराय नमः ज्ञानकृते नमः भक्तिदाय नमः दीपाय नमः समाधिदाय नमः क्रमहर्त्रे नमः सर्वमंगलमंगलाय नमः ओम अवतारिणे श्री स्वामीनारायणाय नमः ओम श्री कृष्णाय नमः ओम श्री वासुदेवाय नमः ओम नर नारायणाय नमः प्रभवे नमः भक्ति धर्मात्मजाय नमः ओम जन्मने नमः कृष्णाय नमः नारायणाय नमः ओम हरये नमः ओम हरिकृष्णाय नमः घनश्यामाय नमः ओम धार्मिकाय नमः ओम भक्तिनंदनाय नमः नृत्यकराय नमः सिद्धाय नमः राधाकृष्णेष्टदेवताय नमः ओम मरुसुतप्रियाय नमः कालीभैरवादतिभीषणाय नमः ओम जितेन्द्रियाय नमः ओम चिताहराय नमः ओम तीव्रवैराग्याय नमः ओम आस्तिकाय नमः योगेश्वराय नमः वयकलापवृत्तये नमः ओम अतिधैर्यवते नमः ओमनानिने नमः ओम परमहंसाय नमः ओम तीर्थकृते नमः कीर्तिकार्जिताय नमः क्षमानिधये नमः सदोनिद्राय नमः ज्ञाननिष्ठाय नमः तपप्रियाय नमः सिद्धेश्वराय नमः स्वतन्त्राय नमः ब्रह्मविद्याप्रवर्तकाय नमः पाचण्डोच्छेदनपटवे नमः स्वरूपाचलस्थितये नमः प्रशान्तमूर्तये नमः निर्दोषाय नमः असुरभयवादिमोहनाय नमः अतिकारुण्यनयनाय नमः वाजोप्रवर्तकाय नमः ॐ महाव्रताय नमः साधुशीलाय नमः साधुविप्रपूजकाय नमः अहिंसयज्ञपस्तोत्रे नमः साकारब्रह्मवर्णनाय नमः ॐ स्वामिनारायणाय नमः स्वामिने नमः कालदोषनिवारकाय नमः सहस्रात्रवेशनाय नमः सद्यसमाधिकारकाय नमः कृष्णार्थस्थापनकराय नमः कौलद्वीषे नमः कलितारकाय नमः प्रकाशरूपाय नमः निर्दम्भाय नमः सर्वजीविकवाय नमः भक्तिसम्पोषकाय नमः वाग्मिने नमः चतुर्वर्गफलप्रदाय नमः निरमत्सराय नमः भक्तवर्मणे नमः बुद्धिदात्रे नमः ॐ अतिपावनाय नमः ॐ अबुद्धिरुद्रे नमः ॐ ब्रह्मधाम दर्शकाय नमः ॐ अपराजिताय नमः ॐ आसुद्रान् सत्कीर्तये नमः ॐ श्रितसंज्योतिमूर्चनाय नमः उदाराय नमः ॐ सहजानन्दाय नमः साध्वीधर्मप्रवर्तकाय नमः ॐ कन्दर्पदर्पदलनाय नमः विष्णुकृतकारकाय नमः ॐ पञ्चायतनसन्मानाय नमः नैतिकवरदपोषकाय नमः ॐ प्रगल्भाय नमः ॐ निःस्पृहाय नमः ॐ सत्यप्रतिज्ञाय नमः ॐ भक्तवत्सलाय नमः ॐ मनसणाय नमः ॐ दीर्घदर्शिने नमः चतुर्विद्याक्षमाय नमः निरङ्कृतये नमः मद्रोहाय नमः मृजुवे नमः सर्वकारकाय नमः नियामकाय नमः उपसमतितये नमः विनयवते नमः गुरुवे नमः जातवेरिणे नमः विल्लोभाय नमः महापुरुषाय नमः आत्मदाय नमः अखण्डितार्थमर्यादाय नमः व्यासिद्धान्तबोधकाय नमः
लाइटिंग वधी वधार दी थी जीवन प्रकाश आमा चकाय नमः ओम कामाय नमः ओम सत्यवादिने नमः ओम गुणग्राहिणे नमः कतस्मयाय नमः ओम सदाचार प्रियतराय नमः पुण्य श्रवण कीर्तनाय नमः ओम सर्व मंगल सदरूप नाना गुण विचेष्टिताय नमः ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमः हरि ओम सहस्र शिरेखा पुरुखा सहस्राक्षा सहस्रपात सभूमिगो सर्वादस्मृतवाद यदिष्टद्दसाङ्गुलं वासवा पुरुखये वेद गों सर्वं जदभूतं जच भाव्यं मा भूतामृत तमसे सानो जदन्नेनातिरोहते स्वाहावानस्य महिमातो ज्यायाञ्च पुरुखः आदोऽस्य प्रसमा भूतानि त्रिपादस्यामृतं दिवे पुरुखः पादोऽस्या भवत् पुनः ततो विकवां व्यग्रामत्सासनान सने अपि स्वाहा ततो विराट जायत विराजो अधिपुरुखः सजातो अध्यर्चत पश्चात् भूमिमतो पुरः स्वाहा तस्माद्यज्ञात् सर्वभूतः सम्प्रेतं बृहदाज्यं मा वसुस्ताश्चक्रे वायव्यानारण्या ग्राम्याश्च ते स्वाहा तस्माद्यज्ञात् सर्वभूतः ऋचः सामानि जग्निरे छन्दा कुसि जग्निरे तस्माद्यजस्तस्मादजायत स्वाहा तस्मादत्वा अजायन्तजेके चोभयादतः आवोह जग्निरे तस्माद्जाता अजापयः स्वाहा जगनम वरयति प्रोक्षान् पुरुखं जातमग्रता तेन देवाय जन्त साध्य ऋगयश्च ते स्वाहा व्यदधो कतिधा व्यकल्पयन्ना मुखं किमस्यासीत् किं बाहो किमुरुपादा उच्येते स्वाहा ब्रह्मणोऽस्य मुखमासीत् बाहुराजन्यकृतः ऊरु तदस्य चितवेश्यः पदव्यागो शूद्रो अजायत स्वाहा चन्द्रमा मनसो जातचक्षोः सूर्यो अजायत श्रोत्राद्वायश्च प्राणश्च मुखात्तग्निरजायत स्वाहाक्षिष्णोर्द्यो समवर्ततात्र तथा लोकान् कल्पयन्न स्वाहाेण विका देवा जगन्म तन्वता वसन्तो स्यासेताजङ्ग्रेमयः सर्वे स्वाहा सप्तास्यासन् परिधय स्त्रिय सप्त समिरा कृताः देवा जगनन्दन्माना वदनं पुरुखं पशुं स्वाहा यज्ञमयजन्त देवास्तानि धर्माणि प्रथमान्यासन्नः देहनागं महिमानः सजन्त यत्र पूर्वे साध्याः सन्ति देवाः स्वाहा अवतारिणे श्री स्वामिनारायणाय नमः अवतारिणे श्री स्वामिनारायणाय नमः अवतारिणे श्री स्वामिनारायणाय नमः अवतारिणे श्री स्वामिनारायणाय नमः स्वाहा व्याचुर्णको ओमस्थानात् समागच्छ पूजास्थाने स्थिरो भव यावद् पूजा करिष्यामि तावदवं सन्निधो भव પાણીની ચમચી ભરી રાખજો જો બધા પૂજાની એ બુકડી સાપી છે એટલે બધા વતી એક જણું ચમચી ભરી રાખે બીજા બધા એકબીજાનો સ્પર્શ કરી રાખે હા ભદ્રાદ્ય મહામંગલ્ય ફલપ્રદ માસોત્તમ માસે પુણ્ય પવિત્ર માસે માઘ માસે કૃષ્ણ પક્ષે ષષ્ઠમ્યાં તિથો ભૌમવાસરે મયા આરભ્ય કર્મ સાંગતા સિદ્ધ્યર્થે નવગ્રહ દેવતા પ્રસન્નાર્થે ફલ હોમ
तथा च मम गृहे दशविध शुभलक्ष्मी प्राप्त्यर्थे लक्ष्मी हवना तथा च मम आयु आरोग्य प्राप्त्यर्थे रोगादि उपद्रव शान्त्यर्थे भूत प्रेतादि दोष निवारणार्थे गुगल होम तथा च सर्वारिष्ट शांति अर्थे सर्व शत्रु बल क्षयार्थे च सरसप होम करिष्ये। હવે બધાને સોપારી આપી છે, સોપારી જાળ રાખો, આ કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશન્નમર્ત્યં ચ હિરણ્યેન સવિતારથેન દેવો જાતિ ભૂના નિભસ્યન્ના ઓમ ગ્રહ ગણેભ્યો સ્વાહા। હવે કમર કાકડી છે, એ કમર કાકડી હાથમાં રાખજો। महालक्ष्मी च विद्महे विष्णुपत्नी च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात्। ओम महालक्ष्मी स्वाहा। हवे गुगल एटले अगरबत्ती राखजो आत्मा। त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनं मा उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीव मामृतात्। ओम महारुद्राय स्वाहा। હવે ઓલા રાયના પીડા દાણા છે ને એ રાખજો આત્મા, અગરબત્તી એકાદ બે રાખજો સામે, હાલો। મંદિરાની ઉપર કેમેરો રાખો ભાઈ, તમારા અહીંયા ઉપર મૂકી દેવો, મૂકી દેવો કેમેરો, હા વાંધો ના, અહીંયા રાખે અહીં પાળી અહીં ઉભા રહીજો। આના ભક્તો, ભાનુ સ્વામીનો સંકલ્પ હતો કે પૂજ્ય હરિસ્વરૂપ સ્વામી આપણા યજ્ઞમાં પધારે અને ભાનુ સ્વામીની વિનંતી સ્વામી પધાર્યા, તાળીઓ અને નાદથી વધાવીએ। પૂજ્ય મંદિર વતી પૂજ્ય ભાનુ સ્વામી બાલ સ્વામીનું પૂજન કરી રહ્યા છે। બોલો ગોપીનાથજી મહારાજ ની જય। રાયના પીડા દાણા છે એ હાથમાં રાખવાના છે, આંખો બંધ કરી અને ભોગવાના છે। સર્વ બાધા પ્રસમન્નમ તૈલોક્યસ્ય અખિલેશ્વરે માધ્યા કાર્ય સ્મદવેરે વિનાશન ફટ સ્વાહા। પાણીની ચમચી ભર રાખો, મહામંગલ્ય ફલપ્રદ માસોત માસે પુણ્ય પવિત્ર માસે માઘ માસે કૃષ્ણ પક્ષે ચષ્ટમ્યાંતિ તો ભૂમવાસરે મયા આરાધ્ય કર્મ સંગતા સિદ્ધ્યર્થે આવાહિ દેવતાના ઉત્તર પૂજન કર્મ કરે છે। નીચે મૂકી દો ફૂલ અને ચોખા હાથમાં રાખો। હરિ ઓમ ગણાનંતવા ગણપતિ ગો વામહે, પ્રિયાનંતવા પ્રિયપતિ ગો વામહે, નિધિનંતવા નિધિપતિ ગો વામહે। સોમ આહમ જાતિ ગર્ભ ત્વમ જાતિ ગર્ભ ધમ્મા શ્રી સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમદ મહાગણાધિપતયે નમઃ। ઉત્તર પૂજનાર્થે ગંધાક્ષર પુષ્પાણિ સમર્પયામિ, લાલ પરિધિ ઉપર મૂકી દો, ફરીથી ફૂલ અને ચોખા સમુદમસ્ય પાગોસુરે સ્વાહા। અક્ષરધામ મધ્યસ્થ અનંત મુક્ત સેવિતમ દેખેન્દુ સુપ્રબ્રહ્મ્યમ શ્રી હરિ ચિંતયામહમ ભગવતે સ્વામિનારાયણાય નમઃ। મંડપસ્થ આવાહિ દેવતાભ્યો નમઃ। ઉત્તર પૂજનાર્થે ગંધાક્ષર પુષ્પાણી સમર્પયામિ। બ્રાહ્મણોસ્ય મુખમાસી બાહુરાજન્ય કૃતઃ ઉરુતદસ્ય દ્વિષપદભ્યાં ભૂક્ષુદ્રો જાયતઃ।
भगवते श्री स्वामीनारायणाय नमः मंडपस्थ उत्तर पूजनार्थे रूपं परिकल्पयामि मुखे द्यो परिति पाणिं सप्ति परापो चंद्रमा मनसो जात चक्षो सूर्यो अजायत क्षोत्रात् वायुश्च प्राणश्च मुखादग्नि रजायत भगवते श्री स्वामीनारायणाय नमः मंडपस्थावाय देवताभ्यो नमः उत्तर पूजनार्थे प्रत्यक्ष दीपं प्रदर्शयामि नाभ्यासीद अंतरिक्ष गोंशिष्णोर्द्यो समवर्तता पदभ्यां भूर्ति सर्वत्रा तथा लोकान् कल्पयन्ना उत्तर पूजनार्थे आज्य नैवेद्यं समर्पयामि खाली घिनी आहुति आपजो ओम अग्नये प्राणाय स्वाहाय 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 ओम स्तमानाय स्वाहाय एक चमचे पदराव जो पानी ने नीचे निवेद्य मध्ये पानीयम समर्पयामि परिथे ओम प्राणाय स्वाहाय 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 ओम स्तमानाय स्वाहाय नीचे पदराव जो पानी ने उत्तरा पोषणम समर्पयामि हस्तपक्षालनम समर्पयामि मुखपक्षालनम समर्पयामि करोदनार्थे नमस्कारान समर्पयामि फल तांबूलम समर्पयामि हिरण्य दक्षिणाम परिकल्पयामि निराजनम कर्मांगत्ते करिष्यामि प्रदक्षिणाम भावयामि चरण कमले मंत्र पुष्पांजलि समर्पयामि प्रार्थना पूर्वक नमस्कारान समर्पयामि क्षमापनम समर्पयामि पाणिनि चमचे पर राखो अनिया बुद्धिया गणेशादि स्थापित देवता प्रियता नमः अरे बधाई एक खोबा में थोड़ा थोड़ा जवतल लेवाना छे अने आम खुला हाथे आवी रीते आम करे गोल माना छे अग्नये स्विष्टकृतये स्वाहाय स्विष्टकृतये नमः खाली घेनी दवा होती आपका नीचे ओम भूस्वाहा स्वाहायदं वरुणाय सवित्रे विष्णवे विश्वेभ्यो देवेभ्यो मरुद्भ्यो स्वर्गेभ्यश्च नमः वरुणादित्यादितये स्वाहायदं वरुणादित्यादितये च नमः मन्मा प्रजापतये स्वाहाय बोली अने आहुति आपो ओम स्वाहायदं नमः इति ओम समाप्य हवे डाबा हाथमां बधाए चोखा राखो दसे दिशाओना दीपपालोने आपणे बलिदान आप्युं छे पहला पूर्व ऊपर भी दाना छाटो पूर्वे इंद्राय नमः वामं पूजयामि अग्नि खोणामा अग्नये नमः वामं पूजयामि दक्षिणमा यमाय नमः वामं पूजयामि नैऋते नैऋत्यां नमः वामं पूजयामि पश्चिमे वरुणाय नमः वामं पूजयामि वायव्ये वायव्ये नमः वामं पूजयामि उत्तरे कुबेराय नमः वामं पूजयामि ईशाने ईश्वराय नमः वामं पूजयामि ॐ ब्रह्मणे नमः वामं पूजयामि अनंताय नमः पूजयामि अस्थापन ऊपर छाती दियो गणेश आदि सांगान सपरिवारान एभिर गंधादि उच्चारे संपूज्य बे वक्त पानी ने चमचे भरी मुखी दियो इंद्रादि दस दिक्पाल देवेभ्य गणेश आदि स्थापित देवेभ्य सांगेभ्य सपरिवारेभ्य सायुधेभ्य सशक्तेभ्य आसादित बलिम समर्पयामि બે હાથ જોડી દસે દિશાઓના દેવતાઓને સ્થાપનના દેવતાઓને પગે લાગી જાઓ ભો ભો દસ દિગપાલ દેવા ગણેશ આદિ સ્થાપિત દેવા દિશો રક્ષત બલિમ ભક્ષત મમ સકુટુંબસ્ય અભ્યુદયમ કુરુત આયુ કરતા ક્ષેમ કરતા શાંતિ કરતા પુષ્ટિ કરતા તૃષ્ટિ કરતા નિર્વિઘ્ન કરતા કલ્યાણ કરતા વરદા ભવત પાણીને ચમચી બે વખત મૂકો અને પૂજન પૂર્વક બલિદાને ન ઇન્દ્રાદિ દસ દિક્પાલ દેવતા ગણેશ આદિ સ્થાપિત દેવતા પ્રિયતા નમઃ ચારે બાજુ ચોખા છે છાટી દો યો યો ભાગ સાસા વિભાજયે તો છેદ પાણી લઈ માથા ઉપર અને પગ ઉપર છાટી દો અપવિત્ર અપવિત્રો વા સર્વાવસ્થાંગતોપી વા સ્મરેત પુંડરીકાક્ષ સદાયાયાં સુચિ પાણીની ચમચી ભર રાખો અતરાદ્ય મહામંગલ્ય ફલપ્રદ માસોત્તમ માસે પુણ્ય પવિત્ર માસે પુણ્ય પવિત્ર માસે માઘ માસે કૃષ્ણ પક્ષે ષષ્ઠમ્યાં તિથો
ओम वासरे मया आरब्ध कर्म सांगता सिद्ध्यर्थे वसोधारा समन्वित गणेश वसोधारा समन्वित पूर्णाहुति होमम करिष्ये। फूल अने चोखा मुको भगवान अग्नि ऊपर के अंदर नहीं मुकता सफेद परिधि पर पूर्णाहुतिये मूढ़ाग्निये नमः। બીજા બધા અહીંયા हरि ओम शास्त्र शिरेखा पुरुखा शास्त्राक्ष शास्त्रपाद सभूमिको सर्वतस्मितवाद्यतिष्ठदशाङ्कुलम् पुरुख एवेदगोम् सर्वं यद्भूतं यद्भाव्यम् मौतां यदप्रसैषाणो यधन्यनाति रोहति एतावान् स महिमातो ध्यायाञ्च पुरुखा पादोषयोत्पुनतो विक्लाङ्गकरामच्छासनानशनेऽभि ततो पुरुखः सजातोऽर्चितवशात् भूमिमुदो गृहा तस्मात् विना सर्वदः सम्भ्रमं भगदायमाभजोस्ताशकरे वायव्यानारण्याग्राम्याश्च ಜಯಂತೇಜೋಭಯಾಜಿತ್ತಸ್ಮಾಜಾತ್ಮಾಜಾಯತ चतुर्गम जदुपदाभ्यामोदेवासी શ્રીફળ છે ને તમારા હામ ઉપર નાખજો, મોટું તમારા હામ રહેવું છે, સન્મુખ શ્રીફળ છે। पूर्णाधर्मि परापद सुपूर्णा पुनरापद वसेव विक्रेणाम् इखमोर्जको सतक्रतो स्वाहा। बोलो स्वामी नारायण भगवान ने जय। गोपीनाथ जी महाराज ने जय। थोड़ो थोड़ो घी ने धारा करवानी थोड़ी थोड़ी बराबर। घृतम मिमिक्षे घृतमवश्य जो निर्घृते सितो घृतमवश्य धाम अनुख्वाधमावहा मादेस्त स्वाहा कृतम शपवृक्षे अव्यम्मा सिद्धति चति। ॐ घृतं घृतवावानः विवदवसाप्वसाप्वावानः विवदान्तरिक्षस्यभिरति स्वाहा दिशः प्रदिश आदिशो दिश उद्दिशो दिभ्यः स्वाहा। बस ईशाने भूमि त्याग लगे सर्वाकर्षण ईशाने भूमि त्याग ईशाने कल से ईशाने कल से भूते वंद ಗಂಜಯಾಮಹೆ ಸುಗಂಧಿ ವೃಷಿವರ್ಧನ ಉರ್ವಾರುಕಮಿವ ವಂದನಾತ್ಮೋಕ್ಷೀಯ ಮಾಮೃದಾತ जय सद गुरु स्वामी प्रभु जय सद गुरु स्वामी सहजानंद दयाळु सहजानंद दयाळु बड़ा
प्रभु द्विज गुण धनुधारे पामर पति दौराया पामरित नरि नित्या नित्यानौदमेला करताय विनाशे प्रभु करताय विनाशे अड़सठ तीरथ चरणे अड़सठ तीरथ चरणे कोटि गया काशी पुरुषोत्तम प्रकट नु जे दर्शन कर से प्रभु जे दर्शन कर से काल कर्म दे झूठे काल कर्म दे झूठे कुटुंब सहित दर्शे आयव सर करुणा निधि करुणा बहुगिरि प्रभु करुणा बहुगिरि मुक्तानंद कह मुक्ति मुक्तानंद कह मुक्ति सुगम करी सिद्धि ओम जय सदगुरु स्वामी। मथारी जालो जमने आके ते पानी में चमचे थी आरती में प्रदक्षिणा करो यानि च भावानि जन्मान्तर कृतानि च तानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणां वदे वदे प्रदक्षिणां समर्पयामि भगवान्यार्थे अपि यो देवाभिवन्दनं समयार्थे वेद्यो आत्मकल्याणार्थे आत्माभिवन्दनं। अरे हाथ धोईने अट्टमे लई आरती लई आओ नेवालो छो आओ અને આરતી કાળી અંબાજી નથી જેવો હાથમાં ફૂલ અને ચોખા રાખો ચરણ કમલ યુગમાં પંકજે પૂજઈ તવા કનક કમલ માલા કંઠ દે શેરપૈ તવા વિદ્યોદમ મંત્ર પુષ્પાંજલિ સ્તે હૃદય કમલ મધ્ય દેવ હર્ષમ તનોતુ ભગવતે શ્રી સ્વામિનારાયણાય નમઃ। आवाहि देवताभ्यो नमः चरण कमलयो मंत्र पुष्पांजलिं समर्पयामि। बच्चे नी परि देव पर पधराय जो ब्याज जोड़ी पगे लागो कायेन वाचा मनसेन्द्रियेण वा बुद्ध्यां मना वा प्रभुदे स्वभावा करोमि अद्य सकलं परस्मै नारायणाय इति समर्पयामि। प्रार्थना पूर्वक नमस्कारान् समर्पयामि। आवाहनं जानामि न जानामि प्रवाचनं भुजां चैव न जानामि समस्व परमेश्वरा शरणं नास्ति त्वमेव शरणं मम तस्मात्कारुण्यभावेन रक्ष मां पुरुषोत्तम। विगतं दुःखं गतं दारिद्र्यमेव च आगता सुखसम्पत्ति पुण्योऽहं नवदर्शनान्मन्त्रहीनं क्रियाहीनं भक्तिहीनं सुरेश्वरि यत्पूजितं मया देव परिपूर्ण ददस्तु मे। अपराध शास्त्राणि क्रियन्ते अहर्निशं मया दासोऽयमिति मां मत्वा समस्व परमेश्वर क्षमापनं समर्पयामि। पाणिनि चमसि पराग्जो आधारवाच्य भागादि पूर्णाहुति पर्यन्तमद्य द्रव्यं यावत यावत संख्याकम् अस्य अस्य देवता हि आवत्यो आवत्यो आहुतयः आहुताः तास्ता देवता प्रियताम्। हरिति पाणिं चमसि पराको कृतस्य कर्म सांगता सिद्ध्यर्थैदं पूर्णपात्र सदक्षिणकां ब्रह्मन्तुभ्यं संपददे पश्चिमे प्रणीता विमुखा। पंच नद्या सरस्वती मपियन्ते सतोस्रहा सरस्वती तु पंचधासो देशे भवत्सरिता पया पृथ्वीयां पया उपदी को पयो दिव्य अंतरिक्षे बता एक बार पाए पानी से थोड़ा माथा ऊपर छाती के पया पृथ्वीयां पया उपदी को पयो दिव्य अंतरिक्षे पयो धाहा पयस्वती प्रदेश संसुमयम् मा शिवा पसन्तो सोमन्यमस्तु अक्षताचारिश्चास्तु गन्धा पान्तु सोमङ्गल्यचास्तु
अक्षता पांतु आयुष्य मस्तु तांबूलानि पांतु ईश्वरे मस्तु फलानि पांतु सुफलमस्तु मया भवान योगेन एभिर् ब्राह्मणे सह अस्मिन् कर्मणि अद्य कृतेन उत्पन्ना यत्रयतद्भ्यं सम्पदते तेन सेयसि तं सेयसि भवा आ यज्ञन उत्पादसे की जय रामचंद्र भगवान की जय ओम नमः पार्वदेव दय हर हर महादेव हर बोलो गोपीनाथ जी महाराज की जय हरे कृष्ण महाराज की जय एसजीपी गुरुकुल परिवार द्वारा आयोजित श्री स्वामीनारायण मंदिर गढ़पुर ने आंगणे आ पंच दिनात्मक सर्वमंगल होमात्मक यज्ञ आ पूर्णाहुति प्रसंगे वाला भक्तो धन्य घड़ी धन्य भाग आ महाराज ना अक्षरधाम नु आ मध्यस्थ कहवाय एवं आ धाम अहियाथी सीधा गोपीनाथ जी महाराज ना आपने दर्शन थई रह्या छे अने गोपीनाथ जी महाराज ना सानिध्य मा घणा वर्षो पछी आवो योग भेगो थयो हशे गुरुदेव शास्त्री जी महाराज की 34मी पुण्यतिथि निमित्ते ठेक ठेकाणे भजन थयो छे त्यारे पूज्य धर्मोत्सव स्वामीए संकल्प कर्यो के गढ़पुर ने आंगणे पण आपणे आवो पंच दिनात्मक होमात्मक याग करवो छे त्यारे स्वामीनारायण मंदिर गढ़पुर ना चेरमेन स्वामी शास्त्री स्वामी श्री हरजीवन दास जी स्वामीए खूब ज भाव थी प्रेम थी एमना संकल्प ने वधायो ने सर्व प्रकार नी आपणने सानुकूलता करी आपी जोरदार तालियो ने नाथथी असंतोना भाव ने प्रेम ने वधावीए साथे साथे पूज्य धर्मोत्सव स्वामी एने एक संकल्प याद आयो एने थयुं के पूज्य पुराणी स्वामी श्री भक्ति प्रकाश दास जी स्वामी एनो संकल्प हतो के मारे गढ़पुर में यज्ञ करवो छे त्यारे ए संकल्प साकार न थई शक्यो त्यारे स्वामीए उगामेड़ी में यज्ञ कर्यो त्यारे उगामेड़ी में स्वामी वारे वारे कहता मारे गढ़पुर में यज्ञ करवो छे पण अत्यारे स्वामीनुं स्वास्थ्य एटलुं सारुं नथी त्यारे संतोने थयुं के स्वामीनी हयातीमां तो एक वखत आपणे यज्ञ करीए के भगवान एमनुं स्वास्थ्य सारुं राखे त्यारे पूर्णाहुति प्रसंगे स्वामी पुराणी स्वामीनी साथे जे जे संतो हता पुराणी स्वामीनुं पुराणी स्वामी साथे रहेला पूज्य शास्त्री स्वामी श्री ज्ञान प्रकाश स्वामी शास्त्री स्वामी श्री भक्ति भक्तिप्रिय स्वामी पूज्य स्वयं प्रकाश स्वामी पूज्य विष्णु प्रसाद स्वामी पूज्य भानु स्वामी वगैरह आ स्वामी साथे रहेला अने ए बधाना स्वास्थ्य माटे पण आपणे भगवान ने प्रार्थना करिए सर्वे संतोना स्वास्थ्य सारा रहे पहला तो अपनी मुख्य फरज बने कि अपना यज्ञ ने पूर्णावती प्रसंगे आ संतो पधारा है त्यारे किशोर महाराज जे स्थापना हार है पूज्य धर्मोत्सव स्वामी ने विनंती करीश के सर्वे संतों झड़प थी हार पहेरावीने पूजन करावशो અહીંયા પૂજ્ય સંતો પધાર્યા છે ધામનગરથી પૂજ્ય ચંદ્રપ્રસાદ સ્વામી પધાર્યા છે પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી લક્ષ્મીપ્રસાદ સ્વામી પધાર્યા છે શાસ્ત્રી સ્વામી શ્રી માધવપ્રસાદ સ્વામી કરિયાણીથી પધાર્યા છે અને સાથે સાથે ગોપીનાથજી મહારાજને જેમણે વર્ષો સુધી સેવા કરી છે હરિસ્વરૂપ સ્વામી સાથે પણ એટલું જ હેત ધરાવે છે એવા પૂજારી સ્વામી શ્રી કપિલેશ્વરાનંદજી પણ બેઠા છે તો એમનું પણ હાર પહેરાવીને પૂજન કરશો લાઠી દળવાળા પૂજ્ય શાંતિ સ્વામી પધાર્યા છે સાથે સાથે યુવાન સંતોમાં હરિપ્રસાદ સ્વામી પૂજ્ય આનંદ સ્વામી પૂજ્ય વિશ્વમંગલ સ્વામી આદિ સંતો પણ પધાર્યા છે આ સર્વે સંતોનું આપણે તાલીઓના નાદથી સ્વાગત કરીએ હાર થોડી વાર માટે પહેરી રાખશું અને વાલા ભક્તો સૌથી મોટામાં મોટું ભાગ્ય અહીંયા પૂજ્ય ભાનુ સ્વામીએ પૂજન કર્યું પૂજ્ય ચેરમેન સ્વામીએ પણ પૂજન કર્યું એવા પુરાણી સ્વામી શ્રી હરિસ્વરૂપદાસજી સ્વામી
अपनी वच्चे अपना यज्ञनी पुण्याहुति प्रसंगे पधार्या वाला भक्तो आजे सारो ए स्वामीनारायण संप्रदाय जेमनी कथा वार्ताए करीने पोषण ने पायमो छे वृद्धि ने पायमो छे ए पूज्य हरिस्वरूप स्वामी पधार्या छे त्यारे धर्मोत्सव स्वामी ने विनंती करीश पूजन करशे बोलो गोपीनाथजी महाराजनी। आ प्रसंगे હું જગવીન સ્વામી શ્રી હરિજીવન સ્વામીની વિનંતી કરીશ કે એમના હૃદયના ઉદ્ગારો વ્યક્ત કરે પૂજ્ય શાસ્ત્ર સ્વામિનારાયણ ભગવાન તત્ સ્વરૂપ શ્રી ગોપીનાથજી મહારાજ એસજીબીપી આયોજિત શાસ્ત્રીજી મહારાજની 35મી પુણ્યતિથિ સ્મૃતિએ તેમજ આપણા જ જગપુરના પુરાણ સ્વામી ભક્તિપ્રિયદાસજી સ્વામી ભક્તિપ્રકાશદાસજી સ્વામી સુસ્વાસ્થ્ય માટે ના સંકલ્પ માટેનો થઈ રહેલો યજ્ઞ એની પૂર્ણાહુતિ પ્રસંગે આ પ્રસંગે ખાસ ઉપસ્થિત આપણા સૌના વડીલ આદરણીય મા જેવા સાધુ પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામી આપણા સૌના નાડીલા હરિસ્વરૂપ સ્વામી શાસ્ત્રી સ્વામી જ્ઞાન પ્રકાશદાસજી સ્વામી શાસ્ત્રી સ્વામી ભક્તિપ્રિયદાસજી સ્વામી પુરાણ સ્વામી સ્વયં પ્રકાશદાસજી સ્વામી પુરાણ સ્વામી ભાનુપ્રસાદદાસજી સ્વામી સૌ આદરણીય સદગુરુ સંતો સૌથી પહેલા અક્ષરધામમાં આવો સરસ યજ્ઞનો સંકલ્પ કર્યો છે એવા નવયુવાન સ્વામી ધર્મવત્તલ સ્વામીને ખૂબ ખૂબ હૃદયથી હું અભિનંદન ધન્યવાદ આપું છું। સાધુના સંકલ્પમાં ઘણું બધું સમાયેલું હોય છે સાહેબ। આ અક્ષરધામ તુલ્ય મધ્યનું 13મું મહારાજ કે આ ગઢડું શહેર આ ઓસરી દાદાના ઓરડાઓ આ લીમતરો કશું દેખાતું નથી આ તો અક્ષરધામનું મધ્ય દેખાય છે। પ્રેમાનંદ સ્વામીના શબ્દમાં કહું તમે બધા આવ્યા છો વારે વારે કહું છું આ તમને બાલ સ્વામીએ એ કોઈએ બોલાવ્યા નથી જેને શ્રીજી બોલાવે એ વહી ગઢપુર હશે બધાને મહારાજે બોલાવ્યા છે એટલે તમે અહીંયા આવ્યા છો। મેં પહેલે દિવસે સ્વામી યજ્ઞની શરૂઆત કરી મેં પૂછ્યું તું પુરાણી સ્વામી પધારવાના છે તો કે પુરાણી સ્વામી નથી આવવાના હરિશ્વર સ્વામી પધારવાના છે તો વિજ્ઞાન નથી આવવાનું બાલ સ્વામી આવવાના છે તો કે એ આવશે કદાચ પણ માધવપ્રિય સ્વામી 2 દિવસ પહેલાં આવ્યા મારા ગુરુએ એમને ખાસ વિનંતી કરી હતી પુરાણી સ્વામીને આગ્રહ ન કરી શકીએ એમનું સ્વાસ્થ્ય બહુ સારું નથી પણ હરિસ્વરૂપ સ્વામીને મોકલો એવી અમારી બધાની ભાવના છે તો હરિસ્વરૂપ સ્વામીને મહારાજે બોલાવ્યા છે બાકી હું કે તમે બોલાવો તો આ સાધુ કાંઈ આવે એમ છે। શ્રીજી મહારાજે સ્વામીને મોકલ્યા છે ગોપીનાથજી મહારાજના દર્શન કરવા યજ્ઞના દર્શન કરવા મેં બાલ સ્વામીને કીધું હતું છેલ્લા 15 વર્ષથી મારા ગુરુ ભાનુ સ્વામી નાની સ્વામી એ હરિકૃષ્ણ સ્વામીની પેન રહ્યું સાંભળે કેટલી પેન રહ્યું ગાય ગઈ નવી લાવી દીધું જામનગરના સ્ટોરમાં મળે છે પવસંભવની વંદુની ને સદગોવિંદમ એમના યોગે કરીને અમને પણ ભાવે કપાવે સાંભળવા મળી છે એક જ હોલમાં હોવાનું હોય બાલ સામે એટલે હાંજે ચડાવી દે ચેષ્ટા કરીને હવાર સુધી હાલે એ હાડા તણે તણે જાગે ત્યારે બંધ થાય અને
બહુ ગોપીનાથજી મહારાજનો મહિમા એમને ભાવ્યો છે. એમની હૈયાતીમાં કહેવું એ યથા યોગ્ય ઉચિત નથી લાગતું મને, પણ જે સદગુરુ સંતોએ પ્રેમાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીએ જે મહિમા ગાયો છે, હજાર મુખવાળા શેષ આ સ્થાનનો ના દેવનો મહિમા યથાર્થ ન ગાઈ શકે, નિષ્કુળાનંદ સ્વામીએ પણ લખ્યું, તો હું કે તમે યથાર્થ ગાઈ શકીએ નહીં, પણ જેટલો ગાયો છે એટલો સાંભળીએ ને એટલું સંભાળીએ ને હરિશ્વર સ્વામીએ, તો આ જીવમાંથી ગોપીનાથજી ક્યારેય દૂર ન થાય. એવો સુંદર ગોપીનાથજી મહારાજનો મહિમા કે સ્વામીએ ગાયો છે, સૌના હૃદયમાં એ છે જ, એમને વિશેષ છે. જેણે ગાયો છે એને મહિમા વિશેષ હોય. લાખ લાખ એમને વંદન. ગઢપુર ટેમ્પલ બોર્ડ વતી, અમારા અહીંના તમામ વડીલ સંતો વતી, પૂજ્ય પુરાણી સ્વામીની હેરીના આ બધા સંતો છે, મેં વિનંતી કરી હતી પધારજો, હજી યજ્ઞની સમાપ્તિ છે. આ બધા સંતો પુરાણી સ્વામી ભક્તિ પ્રકાશ પુરાણ સ્વામી જ્યારે મળે ને ત્યારે હું આ સંતોને જે યાદ કરે ને એ સંતો બધા છે, એકાદ બે નથી આવી શક્યા ઉંમર અને સ્વાસ્થ્યને કારણે. અને આ વડીલો પણ જ્યારે એ બાજુ જઈએ ને એટલે કહે કે મને યાદ આપજો પુરાણી સ્વામી. જે પુરાણી સ્વામીએ ગોપીનાથજી મહારાજના ચંદનના વાગામાં કે ચંદન ખૂબ હાથથી ઘસ્યું છે અહીંયા ઓરડામાં બેસીને, ન ભૂલતો. મેં પહેલા દિવસે પણ વાત કરી હતી, આજ પણ કરું. બલાસમાં ઘણા વર્ષ પહેલા સ્વામી સાથે મારે અઠવાડિયું 10 દિવસ રહેવાનું થયું. પુરાણી સ્વામીએ જ મને કીધું, ઠાકોરજીના મારી પાસે ઠાકોરજી હતા, મને કે આ ઠાકોરજીની સેવા મેં 10 વર્ષ કરી, તમે 10 વર્ષ કેવી રીતે કરી? આખો ઇતિહાસ મને કીધો. ટૂંકમાં કહું છું કે તમારા દાદા ગુરુને કોઈ સેવક નહોતું, એટલે મારા ગુરુ એ નિર્ગુણદા સ્વામીએ કીધો કે તું આ પુરાણી મહારાજની સેવામાં જા, તું આજથી એનો સેવક. એટલે કે 10 વર્ષ હું ગામડા ફેર્યો, ઠાકોરજીની સેવા કરી, પુરાણી દાદાને રોટલો ઘડી દેતો અને વચનામૃતની કથા, આખું વચનામૃત એમને કંઠસ્થ હતું, એ બધી વાતો કરી. પછી 10 વર્ષ પછી મારા દાદા ગુરુને એક સેવક છે, અત્યારે જે મારા દાદા ગુરુ છે નારાયણ પ્રસાદ સ્વામી, એમને પણ 80-82 વર્ષ થવા આવ્યા. પછી પુરાણી હરિકૃષ્ણદાસજીએ કીધું અમારા નિર્ગુણદા સ્વામીને ગુરુને કે આ તમારો સેવક લઈ જાઓ, મારે જો છે. ત્યારે પછી પાછા મને મોકલ્યા. મને તો આનંદ એ થયો કે કેવો સદયુગ હતો કે એકબીજા સદગુરુના સેવકો એકબીજા સદગુરુની સેવામાં જતા હતા. અત્યારે કોઈ કોઈનો ચેલો આપે, કોઈ ન આપે. ગુણિયલ હોય તો ભલે, ગુણિયલ ન હોય તોય ભલે, પણ એ સદયુગ હતો. આપસ આપસમાં સંતોને એવું હેત હતું, આત્મીયતા હતી, પણ એ પુરાણી દાદાની સ્મૃતિમાં એમના સુસ્વાસ્થ્ય માટે અહીંયા ગઢપુર ટેમ્પલ બોર્ડ વતી, સંતો વતી ભગવાનને પ્રાર્થના કરીએ કે આ વડીલ સંતો છે એ આપણા ઘરેણા છે, એ જેટલું લાંબુ રહે એટલો સત્સંગને બહુ મોટો ફાયદો છે. મેં 2 દિવસ પહેલાં કીધું હતું, ગઈકાલે જ લગભગ બધે માધવપુર સામે પધાર્યા ને ત્યારે એ કીધું, તમે છો મારા વિદ્યાગુરુ જ્ઞાનપ્રકાશ શાસ્ત્રી સ્વામી છે, આ 2-4 વડીલ વિદ્વાન સંતો છો ને એ સંપ્રદાયની શોભા છે, તમે જે જગ્યાએ બેઠા હોય સ્વામિનારાયણ સંપ્રદાયનું ગૌરવ આપણું જળવાય. ભારતના કોઈ પણ તીર્થોમાં કોઈ પણ ક્ષેત્રે કોઈ ધાર્મિક આધ્યાત્મિક મંચ હોય ત્યાં સ્વામિનારાયણ સંપ્રદાયનું ગૌરવ આપણને દેખાય. માધુપ્રિય સામે બેઠા હોય, જ્ઞાન પ્રકાશ સાથી સામે બેઠા હોય, એનાથી આપણી છાતી સત્સંગની ગદગદી જ ફૂલે, એટલે આ સંપ્રદાયનું ગૌરવ છે. અને હરિશ્રોભ સ્વામીની કેસેટના માધ્યમથી ઘણા યુવાનો ઘણા સત્સંગીઓ સત્સંગીઓ થયા. હવે સાધુ આટલી ઉંમરના જો એમની બહેનભાઈની આ બધા કથા કીર્તનો સાંભળતા હોય તો બીજા લોકોને તો સહજ મહિમા થાય, અને જે વિદ્વાનો હોય અને વક્તા હોય ને એ સાંભળે ને કોઈ નહીં સાંભળાય ખરા. જેલમાં પૂછ્યો તો વક્તા બીજાનો કોઈ સાંભળે નહીં, પણ આ બધા નાના નવા જે થતા વક્તાઓ પછી જૂના સંતો એમણે એટલું મનન કર્યું છે, સંતો ઉપર એટલો અભ્યાસ કર્યો છે,
હરિતરૂપ સ્વામીના આખા સત્સંગના ખૂબ બધા આશીર્વાદ મળ્યા છે, મળે છે જ્યાં સુધી આ બધું ચાલતું રહે છે, સાંભળતા રહે છે. બહુ સરસ વાતો સત્સંગની એમણે કરી છે, ઘણું બધું ભાતું એમણે આપ્યું છે. એમનો એપલ વાળો કેમ બધું મૂકી ગયો છે, એપલ ડ્રોપ 20 વર્ષનું મૂકી ગયો સ્વામી એવું સાંભળ્યું છે. અને જુદા જુદા દર વર્ષે મોડેલ એપલના કાઢે છે, સંતો બધા આપણે બધા વાપરીએ. ઘણું બધું હરિશ્રુ સ્વામીનું સાહિત્ય ઘણું બધું છે. અને અમારી વિનંતી છે, જાહેરમાં ન બોલો કંઈ નહીં, ઓરડીમ બેઠા બેઠા બોલો તો આખા સત્સંગને આ બધું મળે એમ છે. સાહિત્ય તમારા સખી સંપ્રદાયનું પોષણ છે, સત્સંગનું પોષણ છે. સંતો ભક્તો બધા ખૂબ રાજી થાય છે. આ તો વિનંતી છે તમને, તમને અમારા જે કંઈ કહેવાય નહીં, તમે મહારાજના બહુ નજીકના સાધુ છો. અને જ્યારે ગઢપુર ધામમાં તમે પધાર્યા છો, ફરી ફરી મારે મારા ગુરુએ કીધું કે હરિશ્રુપ સ્વામી આવે ને ગોપીનાથજી મહારાજને એક મૂર્તિ દેજે મોટી હારે, એની ઓરડીમાં રાખે. થયો હું અમારા બે વડીલ સંતોને વિનંતી કરીશ, જ્ઞાનપ્રકાશ શાસ્ત્રી સ્વામી, ભાનુપ્રસાદ પુરાણી સ્વામી, આ વડીલો એમને ગોપીનાથજી મહારાજનું સ્વરૂપ અર્પણ કરશે. શાસ્ત્રી સ્વામી શક્તિપ્રિયદાસજી સ્વામી, પુરાણી સ્વામી, આ વડીલો બધા આ ગોપીનાથજી મહારાજનું સ્વરૂપ અર્પણ કરે. બોલો ગોપીનાથજી મહારાજ ની જય, હરિ કૃષ્ણ મહારાજ ની જય, કષ્ટ ભંજન દેવ ની જય. આ મહારાજના સાનિધ્યમાં વાહ તો હોય જ, આ અમારી ભાવના છે, તમે રાખજો. અને બધા સંતોને ગઢપુર મંદિર ટેમ્પલ બોર્ડ ને સૌ સંતો હતી સ્વામીને વિનંતી કરો, બે શબ્દો બધા યજમાનોને હરિભક્તોને આશીર્વાદ મૂકે છે. હરિસ્વરૂપ સ્વામી બધા સંતો વતી પૂજ્ય જ્ઞાન પ્રકાશ શાસ્ત્રી સ્વામીને હું વિનંતી કરી, સ્વામી આશીર્વાદ દેશે. પુરુષોત્તમ ભગવાન શ્રી સહજાનંદ સ્વામી સ્વરૂપ શ્રી ગોપીનાથજી મહારાજ આ સ્થાનને ચાર ગણાવ્યા છે. ગોપીનાથ મહારાજને દાદાનો દરબાર, લક્ષ્મીબાગ, મત્ત નદી, ચિત્તયા આકાશ ચાર મહદાનજી. સામાન્ય માણસનું જ્ઞાન કેટલું, એની બોલવાની શક્તિ કેટલી, અને ભગવાન પુરુષોત્તમના સંબંધને પામેલા અમે જે મુખ્ય ચાર કયા એનો મહિમા કોણ કહી શકે. ગુરુકુળના આદર્શ સંસ્થાપક પૂજ્ય શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી, હું તો મારું ભાઈ કંઈ ઓછું છે, ગઢડામાં ઓછું રહ્યો છું, પણ શરૂઆતના 10 વર્ષમાં રહ્યો ત્યારે કોઈ પણ સમયો કે ઉત્સવ કે પ્રસંગ હોય ત્યારે પૂજ્ય શાસ્ત્રી સ્વામીએ અહીં પધાર્યા જ હોય. અને એમની વિચક્ષણ બુદ્ધિશક્તિ એને હિસાબે નાના હોય તોય બોલાવે, મોટા હોયની સાથે હિતની વાત કરે, અને સત્સંગ સભામાં મહારાજના મહિમાની વાત કરતા. આજે કહું કે એ જ પૂજ્ય સ્વામીજી એની શિષ્ય પરંપરામાં સંપ્રદાયમાં સૌથી મોટું મંડળ સંતોનું કે હિભક્તોનું કે ભાવનાવાળાઓનું સૌથી વધારે હશે. હવે એ એમની ભાવના શિષ્યો પ્રશિષ્યોમાં આજે વિદ્યમાન દેખાય છે. યજ્ઞ
यज देव पूजा संगति कर्ण दानेशु अर्थ यज धातु देव पूजा सत्संग सभा में सत्संग लाभ लेव अने दान अभय दान एथी कोई उत्तम वस्तु नहीं हो एवा मोक्ष रूपी या भगवान ना स्वरूप नो ज्ञान रूपी अभय दान आ यज्ञ में छे। शास्त्री स्वामी ए एमना शिष्यों में आ भावना भरी छे केटलाय आवा यज्ञों तो कर्या जप यज्ञ कर्या अने कथा वार्ता नो यज्ञ सतत बारे महीना चालतो रहेवो जोईए अने ए आज्ञा प्रमाणे आजे ए यज्ञ अभयदाननो कथा वार्तानो चाले छे। आ यज्ञ द्रव्य यज्ञ छे, श्रम साध्य छे, खर्च साध्य छे, समय प्रमाणे बधी वस्तु भेळी थाय के केम वार लागे। पूज्य स्वामीजी सशक्त हता, एमना शिष्योना ऊपर आशीर्वाद छे અને એ બધા શ્રદ્ધાવાન છે એટલે આવા યજ્ઞો કરતા રહે છે। પુરાણી સ્વામી ભક્તિ પ્રકાશદાસજીએ છારોરી ગુરુકુળમાં પોતે ધ્યાન રાખી અને કેટલા કુંડનો યજ્ઞ હતો એ બહુ તો મને ખ્યાલ નથી, હા લગભગ ગુરુકુળના વિશાળ પ્રાંગણમાં મેદાનમાં એ યજ્ઞ ભૂમિ આખી પવિત્ર થઈને છાયેલી છે। પુરાણી સ્વામી રિજુનદાસ સ્વામીએ કહ્યું છે, મારા ગુરુની 10 વર્ષ સેવા કરી, ઝરિયા ગયેલા પુરાણી સ્વામી હરિકૃષ્ણદાસજી ત્યારે સાથે હતા, ગામડામાં જતા ત્યારે સાથે હતા। એક વાત મને અત્યારે યાદ આવી, ડુંગર તરફ કુંભારિયા ગામ છે, કુંભારિયાના નારાયણભાઈ કરીને એક સત્સંગી હતા અને બીજા ભાઈઓ હતા। પુરાણ સ્વામી નાનું એવું ગામ, ઓછો સમુદાય, છતાં ત્યાં કથા વાર્તા કરતા અને વચનામૃતનું અમૃત પીરસતા, એટલે કથા વાર્તા લગભગ નિયમો બોલી પછી કરે એટલે 11 વાગ્યા સુધી કથા ચાલુ હતી। એમાં ભક્તિ પ્રકાશ સ્વામી કહે કે અવાજ સાંભળવાનો નિકારો થયો। હવે એ પ્રદેશના આમ તો એ ગીર તો ન કહેવાય પણ એને લગતો બધો પ્રદેશ, અને ત્યાંના કોઈ પણ જુવાન ઘર બહાર નીકળે એટલે ખાલી હાથે ન હોય, હાથમાં લાકડી હોય અને કાં ધારદાર ફરસી હોય અને કોઈથી ડરે નહીં। અવાજ થયો તે પુરાણ સહિત બેસી રહ્યા પણ જુવાનને હરિભક્તોની સાથે હું દોડી ગયો ગામને જાપે છેવાડું, એ કુંભારનું ઘર હતું અને એ ઘરમાં મોટી વાડતો હતી જ, પણ સિંહ ભૂખ્યો થયો એટલે આવ્યો, ગધેડાની ગંધ આવતી છે કદાચ સિંહને, એટલે હુકાહુક કરી અને ગધેડું બાંધેલું હતું એ ખીલે ન રહી શક્યું, ઉછળકૂદ કરીને દોરડું તોડી નાખીને ઘર બહાર નીકળ્યું, એ ગધેડું દેખાતા સિંહ કૂદ્યો અને ગધેડાને પકડ્યું, એના માલિકને બધા જાગી ગયા, અવાજ કર્યો અને મંદિરમાંથી બધા ગયા ઝાંપલી ખોલી અને પુરાણી સ્વામી કે હું સાથે હતો, બધાએ ફરસીઓ એવી તોડીને કે ગધેડાને પડ્યો મૂકીને સિંહ બધા ઉપર કૂદી ભાગી ગયો। હવે આવી સ્થિતિમાં સત્સંગમાં પુરાણી સ્વામી હરિકૃષ્ણદાસજી સત્સંગ કરાવતા ત્યારે એમના સેવક તરીકે પુરાણી સ્વામી ભક્તિ પ્રકાશદાસજી કાયમ સાથે રહેતા અને નિર્ગુણદાસ સ્વામી, નિર્ગુણ જીવનદાસ સ્વામી જ્યાં આસનમાં રહેતા ત્યાં ગુરુકુળના સંતો આવી અને વિશ્રાંતિ લેતા। સ્વામીની તબિયત ખરાબ થઈ ગઈ એટલે ત્યાં રાજકોટમાં રહ્યા, પક્ષાઘાત જેવું હતું। સ્વામી શાંતમૂર્તિ હતા, એમના ગુરુ નારાયણ પ્રસાદ સ્વામી, એમના ગુરુ સત્સંગી જીવનદાસ સ્વામી, બગડમાં સિદ્ધાનંદ સ્વામીએ મંદિર કરેલું એ પછી ત્યાંના હરિભક્તોએ ઘસ્યા વિનાની તાંદુળની લાદી પાથરેલી, અત્યારે તો આરસ કરી નાખ્યો છે આ બધા ભાઈઓએ। સત્સંગી જીવનદાસ સ્વામી
કંઈક અકસ્માતમાં વાગ્યું હશે ઘૂંટણમાં, એ વખતે કાંઈ સાધનો નહીં, સાધુ જઈ શકતા નહીં, એટલે એક પગ એમનો ઘૂંટણથી વળતો નહીં, એક પગ વળે ને એક લાંબો રાખે, ખારો પથ્થર લઈ અને પડકે પાણીની ડોલ જેવું ભરે, પાણી નાખતા જાય, બેઠા બેઠા ઘસતા જાય. એટલે પહેલા ખંડમાં તો પછી કાંઈ પોલીશ લાદી નાખી હતી, પણ બીજો આખો ખંડ, લગભગ 6 ખંડનું મંદિર છે, હજી છે જેમનો પ્રસાદીનો, એમાં સચ્ચિદાનંદ સ્વામીએ પથ્થર ઘસી ઘસીને સેવાથી એકદમ લીસો ફ્લેસ કરી દીધેલો. એ સત્સંગી જીવનદાસ સ્વામી મોટા સદગુરુ એને સેવેર, એને નારાયણ પ્રસાદ સ્વામી. એ જમાનામાં, એટલે હું આવ્યો એ જમાનામાં, દૂધવાળા કહેવાતા, લક્ષ્મીવાડીમાં રહીને ગાયોની સેવા કરે, દૂધ ધોવાયની જે હોય એ ગોપીદાસજી મહારાજની સેવામાં આવી અર્પણ કરે, દૂધની સેવામાં સ્વામી હતા. એ વખતે ભક્તિ પ્રકાશ સ્વામી આવીને લગભગ 2005 કે 2006 આવ્યા હતા. એટલે એ સંપ્રદાયમાં આવ્યા એને 75 વર્ષ થયા. સહેજે 10-12 વર્ષના હોય, જન્મ તારીખની વાત નથી કરતો, છતાં કહું 85થી ઉપરના તો એ ચોક્કસ હશે જ, હું મારી કલ્પના કરું તો પણ. એટલે એ સંતે સેવા કરી, ગુરુ નારાયણ પ્રસાદ સ્વામી અથવા તો પછીના સદગુરુ ધર્મજીવનદાસજી સ્વામી એમની સેવા કરી અને ભગવાનને રાજી કર્યા છે. આજે એ ગુરુકુળમાં બધા સંતો ભક્તિ પ્રકાશ સ્વામીને ખૂબ જ સેવા કરે છે. હું ક્યારેક સમાચાર પૂછું, મહિનો થયો હોય કે 5 દિવસ વધારે થયા હોય, એક વખત માધવ વૃદ્ધાજી સ્વામીનો ફોન આવ્યો, અમે કંઈક 1.5 વર્ષ સાથે રહ્યા ને, ત્યારે હું એને નામથી ન બોલાવતો, ક્યાં ગયા સંતજી, સંત કહેતો, સંત સંત ખાલી નહીં સંતજી, એટલે હજી એ તે ક્યારેક પ્રવૃત્તિવાળા થયા રહ્યા એટલે પૂછો ફોન કરે, પણ ક્યારેક કરે ને તો કરે કે તમારો સંતજી બોલે છે, અર્થાત આત્મીયતા ઘણી આજ સુધી વર્ષોથી 50 વર્ષ તો થઈ જ ગયા હું ભણીને આવ્યો એને. એટલે એમણે મને ફોન કર્યો કે ભક્તિ પ્રકાશ સ્વામીની સાથે બેઠો છું, તમને યાદ કરે છે, મને યાદ કરતા હોય તો હું આવું. એટલે બીજે દિવસ હું તરત સારોની ગુરુકુળમાં ગયો, ત્યાં બેઠો ત્યારે સંતો કે સ્વામી બારા ફરે છે, એમને ફૂલનો બાગ ને એવું કરવાનો શોખ, આજે માંડ માંડ ચાલી શકતા હોય તો પણ નજરથી જોઈને સેવા કરે. એટલે એ બધાના સંકલ્પથી, આ પૂજ્ય સ્વામીજીને આપેલા સંસ્કારોથી આજે દેવ પૂજા સત્સંગ સભા અને અભયદાન એનો યજ્ઞ થયો, એ જોઈને સૌના મનમાં ખૂબ જ શાંતિ, સંતોષ અને શ્રદ્ધા ઉપજી છે. જાજુ કેવું નથી, ચારે બાજુ તડકે હરિભક્તો તપી રહ્યા છે, અગ્નિમાંથી પણ થોડો થોડો તાપ મળતો છે. હવ બધા સંતો, શાસ્ત્રી સ્વામીના મંડળના પરિવારના સંતો, અમારા વડીલ સંતો આ અને ભક્તિ પ્રકાશ સ્વામી બધા મારા ઉપર રાજી રહી આશીર્વાદ આપે, બસ જાજુ નથી કહેવું. જય સ્વામિનારાયણ. ખૂબ ધન્યવાદ શાસ્ત્રી બાપાને. આ યજ્ઞની આજે પૂર્ણાહુતિ છે. ગોપીનાથજી મહારાજની કેવી દયા છે, હરિપુર સ્વામી 500-600 મહિનામાં ગયો ત્યારે અમે બહુ મોટો માંડવો નાખ્યો હતો, આ બધું પડી ગયું અહીંથી લઈ જે સામે સુધી, અને ત્યાર પછી ઉત્તરોત્તર એક પછી એક કથાઓ એમાં થઈ, એક મંડપમાં 9 કથા થઈ, વક્તાઓ બદલાતા રહેતા હોય, કોઈ બુદ્ધના, કોઈ વડતાલના, કોઈ ક્યાંના, કોઈ ત્રીજી 3 કથાઓ અમારે કેન્સલ કરવી પડી, કચ્છની હતી, ભુજની, માંડવી મંદિરની, ભુજ મંદિરની, કોરોનાની ગાઈડલાઈન ને સરકારની હિસાબે એ કથાઓ પૂરી થઈ, યજ્ઞની શરૂઆત કરી. 4 મહિનાથી લગભગ યજ્ઞ ચાલે છે, 8-10 ભૂદેવો, પવિત્ર ભૂદેવો, એમાં 2-4 ભૂદેવો તમારા SGBP ના જ હતા,
સાંદિપની પાઠશાળાના હતા સારા ગુરુદેવો. ત્યાં આ ત્રીજો યજ્ઞ શરૂ થયો આજે અને પૂર્ણાહુતિ છે અત્યારે. આ જ જગ્યાએ આ જ મંડપમાં બપોર પછી બધો હવે અમે ચાલુ કરશું. એકદમ બેઠા છે અહીંયા આજો બેઠા યજ્ઞ ઘનશ્યામ મહારાજના પાટોત્સવના યજમાન હતા કે મારે હવન કરવો છે. મેં કીધું માનવો બાંધેલો જ છે, આવી જ દઉં ફાળિયા લઈ અને ગુરુદેવને લેતા હોય જે લાવવા હોય. એટલે ગોપીનાથજી મહારાજના ચારે હાથ છે જે તીર્થભૂમિમાં યજ્ઞ યજ્ઞાદિક કથા વાર્તા ભગવદ્ વાર્તા થતું હોય એ તીર્થનું ઐશ્વર્ય એનાથી વધે છે. દેવ તો અખંડ બિરાજે છે, મહાપુરુષો મહામુક્તો તો અખંડ બિરાજે છે. એ ભૂમિમાં આવવાથી આપણા અંતકરણો શાંત થાય છે, ભગવાનમાં વૃત્તિ જાગે છે. આજે એસજીવીપી ગુરુકુળ દ્વારા આ યજ્ઞ અનુષ્ઠાનનું આયોજન થયું. એમાં સંતો ઘણા પધાર્યા. માધવપ્રિય સ્વામી બે દિવસ પહેલાં આવ્યા, આજે બાલ સ્વામી અને હરિશ્રુ સ્વામી આવ્યા છે. બાલ સ્વામીને માટે જેટલું કહીએ એટલું ઓછું છે. અમારા માર્ગદર્શક કહીએ, સંપ્રદાયની એક માં કહીએ, સતત ધ્યાન રાખ્યું છે. આપણા આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાષ્ટ્રી ગાદી ઉપર વિરાજમાન થયા. અહીંયા મહારાષ્ટ્રી લગભગ નવે નવ કથામાં આવ્યા છે. ગઢપુરનું નામ પડે, નાનું એવું આયોજન હોય, મને કે મને જાણ કરવાની, હું આવી જઈશ. બીજો ધક્કો નહીં, બીજી વાત નહીં, બીજો ફોન નહીં. અમે લેવા જનારા આગા પાછા વહેલા મોટા થાય પણ અહીંયા ચોકમાં આવે નુભાવે અને ત્યાં ગોતતા હોય. એવા મહારાષ્ટ્રી પદારૂપ થયા ત્યારથી આરંભી આજ તારીખ સુધી બાલ સ્વામીએ ઘણું ધ્યાન રાખ્યું છે, સત્સંગને પોષણ આપ્યું છે. સત્સંગના વિવિધ આયોજનો દ્વારા કથા વાર્તા પૂજા પાઠ વિશેષ પૂજ્ય ગુરુ મહારાજે શાસ્ત્રી સ્વામીએ વાત કરી, પુનરાવર્તન નથી કરતો, પણ એ બાલ સ્વામીએ આ સત્સંગને ઘણું આપ્યું છે. સંતો ભણાવ્યા છે, એમના ભણાવેલા સંતો અહીંયા પણ ગણાય છે. સત્સંગમાં જુદી જુદી જગ્યાએ પણ ઘણા છે. અમારા મંડળ સાથે ખૂબ આત્મીયતા છે, મારા ગુરુને પણ એવી આત્મીયતા છે. મારા દાદા ગુરુનો ઉત્સવ સ્મૃતિમાં અમે કહેલું વચનામણ છપાવવાનું હતું, એ વખતે તો બધું નવું નવું હતું, પ્રેસોનું નાનું બધું. પછી સ્વામીએ જાતે જઈ પ્રેસમાં અને એમનું પ્રૂફ રીડિંગ કરાવી, મને લાગે શાસ્ત્રી સ્વામીએ જ એમનું પ્રૂફ રીડિંગ કર્યું હતું. બાલ સ્વામીએ જાતે પ્રેસમાં જઈને ઘણા ટકા ખાઈને વચનામૃત છપાયું હતું. બધા ભક્તોને આપ સૌ જાણો છો. ટૂંકમાં નાની નાની વસ્તુઓનું સ્વામીએ ખૂબ ધ્યાન રાખ્યું છે. વડતા લક્ષ્મણ દેવ દક્ષિણ ગાદીના અમારા આદરણીય વડીલ મૂર્ધન્ય સદગુરુ સંત છે, ફરી ફરી સ્વામી પધાર્યા. અમારા સૌનો સૌભાગ્ય, સ્વામીને ખૂબ ખૂબ હૃદયથી અમે આવકારીએ છીએ, ધન્યવાદ આપીએ છીએ. સ્વામીને વિનંતી કરું બધા ભક્તોને આપણને સૌને આશીર્વાદના એ શબ્દો કે પૂજ્ય બાલ સ્વામી. બોલો સહજાનંદ સ્વામી મહારાજ, હરિ કૃષ્ણ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, શ્રી ગોપીનાથજી મહારાજ, ઇષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, સંપ્રદાયના વડી ગુરુધન્ય વિદ્વાન એવા પૂજ્ય શાસ્ત્રી સ્વામી જ્ઞાનપ્રકાશ સ્વામી, કરડા ટેમ્પલ બોર્ડના ચેરમેન પૂજ્ય શાસ્ત્રી સ્વામી અર્જુનદાસજી સ્વામી, પૂજ્ય પુરાણી સ્વામી સ્વયંપ્રકાશ સ્વામી, ભજનાનંદી સંત પૂજ્ય શાસ્ત્રી સ્વામી ભક્તિ પ્રિયતાજી સ્વામી, અમારા પુરાણી સ્વામીના ખાસ જૂના મિત્ર એવા પૂજ્ય પુરાણી સ્વામી રામી સ્વામી, જેમને વર્ષો સુધી ગોપીનાથજી મહારાજની ખૂબ નિષ્ઠાથી મહિમાથી સેવા કરી છે, એવા પૂજ્ય બ્રહ્મચારી મહારાજ
કપિલેશ્વરાનંદજી મહારાજ, પૂજ્ય રાજ સ્વામી તેમજ પ્રકાશદાસજી સ્વામી, સર્વે પૂજનીય સંતો, યજમાનંદ વાલા ભક્તજનો, સમય ઘણો થયો છે. ગઈકાલે આપણે વાતો થઈ હતી, માંડવ ગામમાં પણ વાતો થઈ હતી, પુનરાવર્તન કરતો નથી. પણ આ બધા સંતોની વાતો સાંભળીએ તો કોઈ પણ પ્રકારની માહિતી છે ને, જગતમાં એન્સાઇક્લોપીડિયા કહેવામાં આવે, સાચી માહિતી. મારે બે ત્રણ દિવસથી પૂજ્ય વિષ્ણુપ્રસાદ સ્વામી આજે આ બધા સંતો અને હરિભક્તોને દરબારગઢમાં બેસી અને જૂની જૂની વાતો કરતા હતા. કાલે હું હતો એને ભૂપતની વાત કરી, સુખાર બારવટીઓ એ કેટલાયને ઠેકાણે પાડી દીધેલા, જેના ઉપર અંગ્રેજ સરકારને ભારત સરકારની તાપ હતી. એ કોઈ પણ હિસાબે અહીંથી ભાગી જવું, પાકિસ્તાનમાં જતું રહેવું, અને એ ગરડામાં આવ્યો. એના દરબાર કોણ હતા? ભાણખાચર એમને મળવા આવ્યા. મારે કે રોટલો ખાવો છે, એટલે ભાણબાપુ કે તમે પહેલાં ગોપીનાથજી મહારાજના દર્શન કરી આવો, ત્યાં હું રોટલો તૈયાર રાખો. એટલે ભૂપત અહીંયા આવ્યો, થોડી પ્રદક્ષિણા કરી અને ત્યાં લિંબ વૃક્ષ નીચે જાય છે, એવા માણસને એ લિંબ વૃક્ષ નીચે બેસીને એવી શાંતિ થઈ ગઈ ને, અને એને ઊંઘ આવી ગઈ, ઊંઘી ગયો. બાપુ અહીંયા રાહ જોવે કે કેમ આવ્યો ને, કે ભાગી ગયો પાછો કે પછી કોઈકને અહીંયા આવીને કે મંદિરમાં દર્શન કરવાનું કીધું તો, એટલે કોઈકને પૂછ્યું તો કે અહીંયા પ્રદક્ષિણા પડતો તો કોઈ પોલીસ નવી, ત્યાં ખબર પડી તો જો તું દાય લીંબ વૃક્ષ નીચે ઘસઘસાડ ઊંઘો. આ દાદાનો દરબાર, આ લીંબ વૃક્ષ, આ ગઢપુર ધામ, આ ગોપીનાથજી મહારાજ. ચેરમેનશ્રીને કહી હું તો કહું છું, તમારા બોર્ડનો અને તમારા ગુરુનો તમારો જેટલો તમે ઉપકાર માનીએ ને એટલો ઓછો છે. એ અહીંયા ગોપીનાથજી મહારાજની સન્મુખ, ત્યાં ગોપીનાથજી મહારાજની સતત દ્રષ્ટિ પડતી હોય એવા સ્થાનમાં બેસી અને આવો અમને દિવ્ય અલૌકિક લાભ અમારા પૂજ્ય ગુરુની સ્મૃતિમાં એમની પુણ્યતિથિ નિમિત્તે અહીંયા સર્વ મંગલ નામાવલીથી 21,000 આહુતિ અપાણીઓ, બ્રહ્મચારી મહારાજ 21,000 આહુતિ અપાણી. મને બે દિવસ પહેલાં માધવભાઈ સ્વામીનો ફોન આવ્યો, મને કે બાલ સ્વામી, ભાનુ સ્વામીની ઈચ્છા બહુ છે કે હરિસ્વરૂપ સ્વામી આવે, અને મેં સંદેશો અર્પિતને આપ્યો અને સ્વામીએ ભાનુ સ્વામીની ભાવનાને ચીલી અને સ્વામી અહીંયા ગરડા ગોપીનાથજી મહારાજના દર્શન કરવા માટે અને યજ્ઞની પૂર્ણા વચ્ચે ધર્મવત્સલ પણ તેની ભાગી થઈ ગયા હોય. એટલે અને સવારના પોરમાં હું તો પૂજા કરતો હતો ને, તે સમારા ભાગે જ્ઞાન પ્રકાશ શાસ્ત્રીજી આવ્યા, જોગતો હતો તેઓ આવા યોગ. અમે કાંઈ એમને આમંત્રણ આપ્યું નથી તો ગાંધીનગર બિરાજે છે. ત્યારે આ બધાએ વડીલ સંતોએ આવીને અમને જે આશીર્વાદ આપીને કૃતકૃત્ય કર્યા છે, આ અમારા માટે બહુ ભાગ્યના દિવસો કહેવાય. અમારા સંતોના કાર્યકર્તાઓ આ રમણભૂમિ ભગવાન સ્વામિનારાયણ મોટા સંતો, ત્યાર પછીના સંતોની આ રમણભૂમિમાં સંતોના દરબારગઢમાં સુવા માટે જતા હો. ગઈકાલે કહે છે કે અક્ષરરોડીમાં બધા સુતા હતા. આ બધાને પણ મોટા ભાગ્ય છે કે આવી રમણભૂમિમાં જે પાપીને પણ પાવન કરે, ત્યારે આ તો ભગવાન સ્વામિનારાયણને સમર્પિત એવા સંતો ભક્તો છે. એમને અહીંયા આવી સંપ્રદાયમાં ઘણા દેવો છે, બધાએ દેવો ખૂબ બધાના મનોરથ પૂર્ણ કરનારા છે. પણ હું નાનપણથી સાંભળું કે ગરડા છે ને એ દેવ પ્રધાન દેશ કહેવાયો,
ગોપીનાથજી મહારાજનું સંપ્રદાયમાં જેટલું પ્રધાનપણું છે ને એટલું કદાચ વડસાલ હરિકૃષ્ણ મહારાજ સિવાય બીજા દેવોનું ઓછું હશે. એવા પ્રતાપી ગોપીનાથજી મહારાજ, મહારાજની પ્રતિકૃતિ છે. મહારાજે પોતે પાસે બેસીને આ મૂર્તિનું નિર્માણ કર્યું છે. પ્રતિષ્ઠા નહોતી થઈ ત્યારે નારાયણજીભાઈની કે જુઓ જે અમારી એમની લંબાઈ હરખી છે ને, મહારાજ બાજુમાં સુવે આમ જોવે તો મહારાજ ગોપીનાથજી મહારાજમાં લીન થઈ જાય. પ્રતિષ્ઠા થયા પહેલાં આવો આવિર્ભાવ ગોપીનાથજી મહારાજના સ્વરૂપમાં ભગવાન સ્વામિનારાયણે મૂક્યો છે એવા દેવની સાનિધ્યમાં આ સંતોની ઉપસ્થિતિમાં અહીંયા સરસ મજાનું અહીંયા સર્વ મંગલ નામાવલીથી અમારે પવિત્ર ભૂદેવ કિશોર મહારાજ એટલે અમારા ગુરુકુળના પુરોહિત કહેવા હોય તો સંપ્રદાયના બહુ સારા કથાકાર પણ છે એમના દ્વારા અહીંયા જે વિધિ વિધાન થયો આજે અમે ખૂબ કૃતકૃત્ય થયા છીએ. અને ફરીથી હું સંસ્થા વતી અહીંયા જે કાંઈ વહીવટ કરતા પૂજ્ય ભાનુસ્વામી, અર્જુન સ્વામી, ટેમ્પલ બોર્ડ અને એના વડીલ સંતોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ જય સ્વામી. સ્વામીના ચરણોમાં વંદન. ખૂબ સ્થાનનો મહિમા નંદ સંતોએ અપાર ગાયો છે. એક અપેક્ષા રાખીએ છીએ આ ગોપીનાથજી મહારાજની પ્રેરણા થઈ હોય કે જે ગણો હોય સામે સરસ મજાનું કથાનું સુંદર આયોજન થાય. ભાદ્રપદે સ્વામી કથા કરે, આખો પરિવાર અહીં પધારે અને નંદ સંતોના જ કીર્તનો, ક્લાસિકલ કીર્તનો ગવાય. મુક્તાનંદ સ્વામીને, પ્રેમાનંદ સ્વામીને, દેવાનંદ સ્વામીને, બ્રહ્માનંદ સ્વામીના જે તમારા ત્યાંથી કેસેટો બહાર ઘણા વર્ષો પહેલાં પડી હતી, હજી ક્યાંક ક્યાંક હવે તો એ રેકર્ડય નથી વગાડી એવા, પણ એ જે કીર્તનો ક્લાસિકલ કીર્તનો ગવાણા હતા એના રોજ અહીંયા આ ભૂમિમાં જે રચનાઓ થઈ છે તો આ જ ભૂમિમાં એનું ગાન થાય સંતો ભક્તોની સાથે. અને યજમાન તમારા આવે તો ઠીક, નહીં તો યજમાન અમે. પણ આ શાસ્ત્રીજી મહારાજની યાદમાં પૂજ્ય માધવપ્રિય સ્વામી જેવા આવા વિદ્વાન સંત, આ બે આંખો છે અમારી સંપ્રદાયની, પૂજ્ય જ્ઞાન પ્રકાશ શાસ્ત્રી સ્વામી, બીજી માધવપ્રિય શાસ્ત્રી સ્વામી. આટલા વિદ્વાન સંતની કદર આજ નથી દાહે ત્યારે થાય. આ સંપ્રદાયનું, આપણા સંપ્રદાયનું ઘરેણું કહીએ આવા વિદ્વાન સંતો જેમના માર્ગદર્શનથી એમના પેલા સદગ્રંથો યુનિવર્સિટીઓમાં ચાલે. સોમનાથ યુનિવર્સિટીમાં હમણાં દાખલ કર્યું ને વચનામૃત ભૂમિકા, ને ન્યા આપણને કોણ પૂછે, અમે ઘણું ભણ્યા તીર્થંકર મધ્યપિકા, જુદા જુદા કેટલાયના ગ્રંથો ભણ્યા, પણ આપણા ગ્રંથો ત્યાં દાખલ કરાવ્યા. અને ભારતમાં કોઈ પણ જગ્યાએ વિદ્વત પરિષદ હોય ત્યાં મહાપુરુષોનું સ્થાન હોય, સંપ્રદાયનું ગૌરવ સમાન આવા જે મહાન સંત એમની ભગવત કથા વાર્તા, શાસ્ત્રીય કથા વાર્તા આ ગોપીનાથજી મહારાજના પટાંગણમાં થાય. ઘણા સંતોએ કથાઓ કરી છે, બધાને આપણે આવકારીએ છીએ, પણ અમને ઈચ્છા છે કે માધવપ્રિય સ્વામીની સારી કથા થાય અને આવા કીર્તનોનું અહીંયા 7 દિવસ, 8 દિવસ, 9 દિવસ એનું કીર્તનોનું આરાધન થાય એવી ભાવના સાથે ફરી ફરી આજે જે સંતો ભદારા બાલ સ્વામી, હરિસ્વરૂપ સ્વામી, ગુરુકુળના બધા નાના મોટા સંતો, અમારા ભંડારી સ્વામી, અવારનવાર ભંડારી સ્વામી તો આવે છે, એમના ખબર અંતર પૂછું પુરાણી સ્વામીના તમારા ખાસ. ઘણી વખત તો ગોપીનાથજી મહારાજનો હાર પણ મોકલા પુરાણી સ્વામી દેજો, પહેરાવજો. ગોપીનાથજી મહારાજમાં જીવ જોડાયેલો, વર્ષો સુધી આવી સેવા કરી, એ ગોપીનાથજી મહારાજની વાત કરતાં કરતાં એ સંતની આંખમાં આંસુ ભરાઈ જાય, એને કેટલો પ્રેમ મહારાજમાં, કેવી ભાવના એ સંતોને, એ સંતને ફરી ફરી યાદ કરીએ. આ દરેક અમારા વડીલ સંતો બુદ્ધ જ્ઞાન પ્રકાશ શાસ્ત્રી સ્વામી, સ્વયં પ્રકાશ પુરાણી સ્વામી, ભક્તિપ્રિય શાસ્ત્રી સ્વામી, ભાનુપ્રસાદ પુરાણી સ્વામી, ભક્તિતની પુરાણી સ્વામી, આ બધા વડીલ એમના સ્નેહી સંતો, ઘણા બધા સંતો આજે ખૂબ રાજી થયા. આ યજ્ઞમાં જે જે યજમાનોએ લાભ લીધો એ બધા ભાગ્યશાળી છે.
અને જેને લાભ નથી લીધો દર્શન કર્યા એ પણ મહાભાગ્યશાળી છે. બધા ભક્તો વતી કુમાર ગોપીનાથજી મહારાજની ખૂબ જે ભક્તિભાગમાં સેવા કરે, આ બધા સેવા કરનારા હરિભક્તો છે. કોઈ તનથી કોઈ મનથી પોતાના ખેતરના કામ મૂકીને અહીંથી તમે ફોન કરીએ ને તમારા મજૂર લઈને આવો, એનું કપાળ વીણવાનું મૂળ પડતું અને ભક્તિભાગમાં કામ કરવા પોતે દોડી આવે એવા બધા ભક્તો વતી હું એક ભગતને આઉટ કરું. હીરાભાઈ આવો ઝડપથી તમે, તો જે બાલ સ્વામીને હરીશ્વર સ્વામીના આશીર્વાદ મેળવો, બે હાર આપજો ભાઈ, ઝડપથી આવો. બધા ભક્તો વતી અમે બધા ગોપીનાથજી મહારાજના સમર્પિત ભક્તો છે. અમારા અશ્વાર સાહેબ છે એ પણ ભાડા વહીવટ સંભાળે છે, ભાડા વહીવટ ગળ ઉખાવાનું, અને છતાંય પણ આવી નિષ્ઠાપૂર્વક આ બધા ભક્તો સેવા કરે. અશ્વાર સાહેબ આવા નિષ્ઠાપૂર્વક સેવા કરે છે. મોટો અવર કરે બીજો મુખ્ય યજમાન છે ને નરેન્દ્રસિંહ અસવાર સાહેબ છે, એમના ફાધર સુરજીતજી બાપા હતા. દર પૂનમે અહીંયા આવતા ગોપીનાથજી મહારાજ ખૂબ પક્ષ રાખેલો, ખૂબ સેવા કરેલી એમને. અમારા મંદિરના વહીવટી બોર્ડના ભાડા ખાતના એ મેનેજર છે ભાડુઆત વિભાગમાં, હા, અને આ યજ્ઞના મુખ્ય યજમાનનો પણ એમને લાભ લીધો. ખૂબ ખૂબ અસવાર સાહેબને ધન્યવાદ. જય સ્વામિનારાયણ. આજે પરેશભાઈ ધરૂપની પણ સેવા આવેલી છે, નીતિનભાઈ સભાયાની સેવા આવેલી છે, અભયભાઈ દુધરતની સેવા આવેલી છે, ગોવિંદભાઈ પીપળિયાની સેવા આવેલી છે, હસમુખભાઈ કોટડિયાની સેવા આવી છે. આ બધા જ ભક્તોને તાલીઓના નાદથી વધાવીએ. પૂજ્ય હરિસ્વરૂપ સ્વામીની સાથે અમદાવાદથી અર્પિત ભગત, અનિલ ભગત ભગોલા, હાર્દિક ભગત ભેસાણીયા, મહેશભાઈ પટેલ, જતીનભાઈ અમીન, રૂકેશભાઈ પટેલ, બિજલભાઈ સોની, હર્ષભાઈ બારસિયા ઓસ્ટ્રેલિયાથી, વ્રજભાઈ મારું, આ બધા જ ભક્તોને તાલીઓના નાદથી વધાવીએ. એવી જ રીતે ઉગામેડેથી રમણીકભાઈ કોરડિયા, રમણીકભાઈ કોરડિયા, અવસરભાઈ કોરટિયા, આ બધા ભક્તોને પણ તાલીઓના નાદથી વધાવીએ. કિશોર મહારાજ અને એમના સાથે બંને સદગુરુ સંતો પાસે આશીર્વાદ લેવા માટે પધારશો. યુવા સંતો ત્યાં હરિભક્તોને સમૂહ તસવીર માટે ગોઠવી દેજો. બોલો હરિ કૃષ્ણ મહારાજની જય. આ પ્રસંગે ઘનશ્યામસિંહ ડોડિયા જમરાળાવાળા, એમના દીકરા હાર્દિકસિંહજી, તેઓ કેન્યા રહે છે, તેઓ પણ આ યજ્ઞમાં યજ્ઞની સેવામાં જોડાયા છે. ઘનશ્યામસિંહજી હોય તો તેઓ પણ આશીર્વાદ લેવા માટે પધારશો. હવે સદગુરુ સંતો ત્યાં ગોપીનાથજી મહારાજ પાસે મુખ્ય સ્થાનક પાસે પધારશે. એક સમૂહ તસવીર લઈ